चलो मंगलाचरण से शुरुआत करिए। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवानं च श्रीरूपं साग्रजातं साग्ररघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विताश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सारस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। शिला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण हिरल माता जी। हरे कृष्ण जी हरे की कृष्ण समझ। जी, दंडवत प्रणाम। धन्यवाद प्रणाम माता जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण अमृता माता जी धन्यवाद प्रणाम। हरे तो कृष्ण देख प्रभु जी। हरे कृष्ण माता जी। ઓકે, તો ગઈકાલે આપણે 7મો અધ્યાય શરૂ કર્યો હતો, જ્ઞાન વિજ્ઞાન યોગ. આમાં ભગવાન આપણને સૌથી પહેલા પોતાના વિશેનું જ્ઞાન આપે છે. અને ગઈકાલે આપણે એમાંથી 1 થી 3 વિભાગ કમ્પ્લીટ કરેલા હતા. 6 વિભાગમાંથી, એટલે કે 1 થી 14 શ્લોક કવર કરેલા હતા. આજે બાકીના 16 શ્લોક આપણે લેશું. તો ગઈકાલે જે આપણે 14 શ્લોક કવર કર્યા, થોડું સંક્ષિપ્તમાં રિકેપ કરી લઈએ. પહેલા, બીજા અને ત્રીજા શ્લોકમાં ભગવાન જે જ્ઞાન દેવા જઈ રહ્યા છે એનું મહત્વ બતાવે છે અથવા તો એની ભૂમિકા બાંધે છે. પહેલા શ્લોકમાં ભગવાન કહે છે કે હવે ધ્યાનથી સાંભળ કે કેવી રીતે તું મારી પૂર્ણ ભાવનામાં રહી અને યોગાભ્યાસ કરતો રહી, અનુરક્ત રીતે યોગાભ્યાસ કરતો રહી મને કોઈ પણ સંદેહ વગર તું સરસ રીતે જાણી શકીશ. બીજા શ્લોકમાં ભગવાન કહે છે કે હું તને ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય એ બંને જ્ઞાનની અનુભૂતિ કરાવીશ. અને આ જાણ્યા પછી તારે બીજું કંઈ જાણવાની જરૂરત જ નહીં રહે. આ રીતે ભગવાનની જ્ઞાનની મહત્તા બતાવે છે. પછી ત્રીજા શ્લોકમાં પણ હજી ભગવાન આપણને એનું મહત્વ આપતા બતાવે કે છે કે ભાઈ હજારો માણસમાંથી કોક જ જે છે જે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. અને જે લોકો પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે એમાંથી પણ કોક એવો વિરલો હોય છે જે સંપૂર્ણપણે ભગવાનને જાણી શકે છે અને ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. ત્યાર પછી લઈને ચોથાથી લઈને 12મા શ્લોકમાં ભગવાન સૌથી પ્રથમ પોતાની અલગ અલગ શક્તિઓનું નિરૂપણ કરે છે. જેમ આપણે જાણ્યું હતું ને કે આપણે કોઈ પણ માણસને શું કામ એની પાસે જઈએ, ભાવ અભાવથી અને પ્રભાવથી. તો સૌથી પહેલા ભગવાન કેટલા પ્રભાવશાળી છે એ આપણને અહીંયા બતાવે છે, એની અલગ અલગ શક્તિઓનું નિરૂપણ કરે છે. તો ચોથા શ્લોકમાં ભગવાન કહે છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ અને ત્યારબાદ મન, બુદ્ધિ, અહંકાર, એ 8 જે ચીજ છે એ ભગવાનની અપરાશક્તિ છે અથવા તો નિકુષ્ટ શક્તિ કહે છે ભગવાન. કારણ કે 5મા શ્લોકમાં ભગવાન કહે છે કે આ નિકુષ્ટ શક્તિની ઉપરાંત મારી એક પરાશક્તિ છે જે જીવોની બનેલી છે અને જે આ પ્રકૃતિ સાથે સંઘર્ષ કરે છે અને એના ઉપભાગોનો ભોગવે છે. અને તમારે પછી 6ઠા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે સર્વ સર્જાયેલા જીવો, એટલે કે બી જેટલા બી પ્રકારના જીવો જે છે અથવા તો જે કાંઈ પણ છે ભગવાનની આ 2 શક્તિમાંથી જ ઉદ્ભવેલી હોય છે. અને 7મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે પોતાનાથી સર્વોપરી, સર્વોચ્ચ અને સર્વોત્તમ કોઈ નથી. ભગવાન સર્વોત્તમ, સર્વોચ્ચ અને સર્વોપરી છે, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ. અને ભગવાન જે છે આ બધી ચીજોના ધારણ કરતા છે. તેના માટે સરસ મજાનો મોતીની માળાનું એક્ઝામ્પલ આપીને કહે છે કે જે મોતીની માળામાં ધાગો કેમ આપણને દેખાય નહીં, એવી રીતે કણ કણમાં ભગવાનનો વાસ રહેલો છે. બધી જગ્યાએ ભગવાનની હાજરી રહેલી છે. કેવી રીતે હાજરી રહેલી છે, કેવી રીતે ભગવાન બધી જગ્યાએ વાસ કરે છે, એ ભગવાન પછી આપણને 8માંથી લઈને 12મા શ્લોકમાં બતાવે છે કે ભાઈ પાણીનો સ્વાદ છું આપણે, અગ્નિની ઉષ્ણતા છું, પૃથ્વીની સુગંધ છું, આકાશમાં શબ્દ છું. પછી આપણા મનુષ્યમાં જે કાંઈ પણ આપણે સામર્થ્ય છે એ પણ એમના થકી જ છે. આપણી બુદ્ધિ જે છે એ પણ એમના થકી જ છે આપણે. પછી ભગવાન આપણને આગળ બતાવે છે. હરે કૃષ્ણ. દર્શન માતાજી.
હજી એમાં જ ભગવાન આપણને આગળ બતાવતા કહે છે કે ભાઈ બળવાનોનું બળ છું, એટલે કે કામ અને વાસના રહી જેનું બળવાનોનું બળ છે એ બળ છું, અને જે શાસ્ત્રોના વિરુદ્ધ ન હોય એવું જાતીય જીવન પણ હું જ છું. આ રીતે ભગવાન આપણને ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય બંને રીતે બતાવે છે. એના સંદર્ભમાં આપણે બધા દાખલા બી લીધેલા હતા. જેમ કે પાણી જે છે આપણને ઇન્દ્રિય તૃપ્તિ કરાવે છે, એટલે કે આપણી તરસ છીપાવે છે, પણ એની અંદર રહેલો જે સ્વાદ છે એ દિવ્ય છે, એ ભગવાન દ્વારા જ આપણને પ્રાપ્ત થાય છે. પૃથ્વીની સુગંધ છે, એના સંદર્ભમાં પણ આપણે જાણ્યું હતું, જેમ કે ગુલાબનું ફૂલ હોય એ ભૌતિક છે, પણ એની જે અંદર રહેલી સુગંધ જે છે એ દિવ્ય છે. ભગવાન થકી જ એ બધી સુગંધ ને બધું આપણને પ્રાપ્ત થાય છે. આ રીતે બધી ચીજોમાં જેમ ભગવાને આપણને બતાવ્યું કે પોતે ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય જ્ઞાન આપશે, અને એ જાણ્યા પછી આપણે કંઈ જાણવાનું જઈ રહેતું નથી તમારે. તો આ રીતે જેટલું આપણે દિવ્ય જ્ઞાન અને આધ્યાત્મિક જ્ઞાનમાં પ્રવૃત્ત થઈએ એટલું જ આપણે ભગવાનને સારી રીતે જાણી શકીએ, સમજી શકીએ, અને ભગવાનને પ્રાપ્ત કરવામાં આપણે અનુરક્ત થઈ શકીએ. જેમ પહેલા શ્લોકમાં ભગવાને કીધું ને કે મારી પૂર્ણ ભાવનામાં રહી અને અનુરક્ત રીતે યોગાભ્યાસ કરતો રહી કોઈ પણ સંશય વગર તું મને જાણી શકીશ. તો આવી જ રીતે જેમ જેમ આપણે આ જ્ઞાનમાં પ્રવૃત્ત થઈએ આપણા બધા સંશયો, ડાઉટ એ બધું પણ દૂર થતું રહીએ, અને વધારે ને વધારે ભગવાનને પામવા પ્રત્યે આપણી તીવ્રતા જે છે એ વધતી જાય તમારે. એટલે કે આપણું લક્ષ્ય પ્રત્યે આપણે એકદમ કહે ને કે દ્રઢ નિશ્ચયપૂર્વક આપણે આગળ વધી શકીએ. અને એના માટે કરવાનું શું? તો કે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે. ત્યાર પછી ભગવાન આપણને 12, 13 અને 14મા શ્લોકમાં 12મા શ્લોકમાં આપણને કહે છે કે આ ત્રિગુણી માયા જે છે તમારે એ બહુ જ કઠિન છે. આપણે અને 13મા શ્લોકમાં ભગવાન આપણને 12મા શ્લોકમાં એ પણ બતાવે છે કે ભગવાનની જે ત્રિગુણી માયાથી પોતે ગુણાતીત છે, અથવા તો આ ત્રિગુણી માયા એમના હેઠળ કાર્ય કરે છે. ભગવાનની માયાથી ક્યારેય બંધાતા નથી. 13મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે આ માયાથી બધા જીવો જે છે પોતે મોહિત થાય છે અને આવૃત થાય છે આપણે. અને 14મા શ્લોકમાં આપણને બતાવે છે કે ભાઈ આ માયાને જીતવી અત્યંત દુષ્કર છે, પણ જે ભગવાનની શરણાગતિ લે છે એ તરત ભગવાનને આ ત્રિગુણી માયાને ઓળંગી શકે છે. એના સંદર્ભમાં પણ આપણે 1-2 દાખલા લીધેલા હતા. ઓલા કૂતરાનું એનું તમારે કે 12મા બોર્ડ મારેલું હોય. તો જેમ જેમ આપણે ભગવાનની શરણાગતિ લેશું આપણે ત્રિગુણી માયાની સામે આપણી શક્તિ પ્રમાણે ગમે તેટલા લડશું, આપણે કોઈ દી આપણે જીતી નહીં શકીએ. હંમેશા આપણે હારવાના જ છીએ, કારણ કે ભગવાનની શક્તિ સામે આપણી પાસે જીતવાની પાસે કોઈ એની એવી ક્ષમતા જ નથી. આપણે તો એકમાત્ર ઉપાય છે આપણી પાસે કે ત્રિગુણી માયાને જો ઓળંગવી હોય તો આપણે ભગવાનની શરણાગતિ લેવાની છે. એ ભગવાન આપણને 14મા શ્લોકમાં બતાવે છે. હવે આગળ વધતા આપણે જોઈએ 15 થી લઈને 19મા શ્લોકમાં. પહેલા ભગવાન આજે આપણને બતાવશે કે કેવા લોકો ભગવાનની શરણાગતિ લે છે અને કેવા લોકો નથી લેતા. કારણ કે ભગવાને શું કીધું કે ભાઈ જે લોકો મારી શરણાગતિ લેશે ત્રિગુણી માયાને ઓળંગી જશે. અને ત્રિગુણી માયાને ઓળંગીને આપણે શું? આપણે પણ ગુણાતીત થઈ શકીએ, ભગવાન જેવી પ્રકૃતિ પ્રાપ્ત કરી શકીએ. અને ભગવાન જેવી જો પ્રકૃતિ પ્રાપ્ત કરી શકીએ આપણે, તો ડેફિનેટલી ભગવાનના ધામમાં જવું આપણા માટે બહુ સહજ થઈ જાય. તો આના જ માટે હવે ભગવાન આપણને આગળ બતાવે છે કે ભાઈ બધા લોકો તો શરણાગતિ લેતા નથી, તો કેવા લોકો લે છે અને કેવા લોકો નથી લેતા એ આપણને બતાવે છે 15 થી 19મા શ્લોકમાં. તો આગળ વધતા જોઈએ આપણે. 15મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે. મૂર્ખ એટલે કોણ? કે ભાઈ જેને આધ્યાત્મિક જ્ઞાનની કઈ ખબર જ નથી તમારે. ભલે મનુષ્ય જીવન મળી ગયું છે તમારે, પણ શું કામે આવ્યો છે, કોના માટે આવ્યો છે, કેવી રીતે અહીંયા રહેવાનું છે, અહીંયા આવીને કરવાનું છે, શું પ્રાપ્ત કરવાનું છે, આવું બધું કોઈ જ્ઞાન હોતું નથી. અને ખાલી ભૌતિક દુનિયાના કઈ ને કઈ ગુણોના પ્રભાવ હેઠળ માણવું ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખમાં જ પોતે પ્રવૃત્ત થયેલો હોય છે. અથવા તો એ જ બધું માણવા માટે પોતે ગધેડાની જેમ આપણે છે ને કામ કરે છે તમારે. 2-3 જોબ કરે છે, ઓવરટાઈમ કરે છે, કંઈક ને કંઈક ઉલટા પુલટા કરે છે, બધા પ્રકારના ગધેડાની જેમ કાર્ય કરે છે. અને માણવું અને ભેગું કરવું એ વૃત્તિમાં પોતે પડ્યો રહેતો હોય છે. એને ખબર નથી કે ભાઈ આ બધું કાંઈ આપણી સાથે નથી આવવાનું તમારે. અને આ જે કાંઈ પણ આપણે કરશું તમારે બધું અહીંયા ને અહીંયા જ ખતમ થઈ જવાનું છે. જે ચીજ આપણી સાથે આવવાની છે એના વિશે ન તો એને જ્ઞાન છે ન તો સમજણ છે. તો આવા લોકોને ભગવાન કહે છે કે તદ્દન મૂર્ખ છે. એક જાતનું ગધેડા જેવું જ કામ કરે છે ને બધું તમારે. ગધેડો શું હોય તમારે? એનો જે માલિક હોય તમારે એના ઉપર કેટલો બધો બોજો લાદે તમારે. અને ગધેડાને શું એક ખાલી નાનકડી લાલચ આપે કે ભાઈ તને હવે હું સાંજનો રોટલો આપીશ, કે તને આગળ જઈને હું ખાવાનું આપીશ તમારે. અને ગધેડા ઉપર બધો માલ સામાન ભરીને પોતે પોતાનું કામ કરે પોતે આગળ લઈ જાય. હવે સામાન પહોંચી જાય તમારે, પછી એનો માલિક શું કરે? એને જે ખાવાનું દેવાનું એ ખાવાનું આપી દે. એટલે કે આવી જ આશામાંથી ખાવાનું કે ભાઈ એને ખાવાનું મળશે એવી ઈચ્છાથી અને એના તૃપ્તિ માટે
પોતે કેટલું ગધેડાની જેમ કામ કરતો હોય તમારે, અને ભૂખ એની તો હંમેશા માટે તરસવાની કે ને કે પૂરી થવાની છે, નથી થવાની. બીજે દિવસે પાછી સવારે એને ભૂખ લાગવાની છે, પાછું એ જ ગધેડાની જેમ કામ કરશે, અને પાછું એને ઓલો માલિક એને ખાવાનું આપશે તમારે. તો આપણે પણ શું કરીએ છીએ, એક ઇન્દ્રિય તૃપ્તિની આપણે ઈચ્છા ધરાવીએ છીએ, એના માટે આપણે ગધેડાની જેમ મહેનત કરીએ છીએ, ભેગું કરીએ છીએ, અને પછી આપણે એને ઇન્દ્રિય તૃપ્તિ કરીએ છીએ. અને ઇન્દ્રિય તૃપ્તિ કરી લીધી તો જરૂરી તો નથી કે ત્યાં આપણી તરસ છુપાઈ ગઈ તમારે. પાછી બીજી ચીજની ઈચ્છા જાગે છે, આપણે ફરીથી પાછું આપણે ગધેડાની જેમ મહેનત કામ કરીએ છીએ, અને પાછી એવી ઈચ્છા પૂર્તિ માટે આપણે આગળ વધીએ છીએ. આ એક જાતની મૂર્ખતા જ છે ને આપણા માટે. પછી ભગવાન કહે છે કે આ બીજા પ્રકારના, એટલે કે જેઓ મનુષ્યમાં અધમ છે. મનુષ્યમાં અધમ એટલે કે શું, કે ભાઈ આ મનુષ્ય જીવન જેને મળેલો છે એનું સારા કુળમાં એને જન્મ મળેલો હોય માની લ્યો, અને એ કુળ પણ બહુ ખાનદાની કુટુંબ હોય, અને આપણે કહીએ ને કે સારા સંસ્કાર સંપન્ન ધરાવતું હોય તમારે, પણ પોતે એવા કૃત્યુ કરે ને કે જે એ આપણે કુટુંબને પણ છાજે નહીં તમારે. માની લો આપણે દાખલા તરીકે લઈએ કે ભાઈ ગર્ભ શ્રીમંત કુટુંબમાં પોતે જન્મો છે તમારે, અથવા તો કે એવા બ્રાહ્મણ કુટુંબમાં સંસ્કારી કુટુંબમાં એને જન્મ પ્રાપ્ત થયેલો છે, પણ હવે કર્મો એવા કરે ને કે જે આપણે કહીએ ને કે અસુર, અથવા તો આપણે કહીએ ને કે મૂર્ખ માણસ કરતા પણ પોતા નીચલા કર્મ કરે. એટલા જ માટે તો આપણામાં કહે છે ને કે ભાઈ ખાલી જન્મથી આપણે બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શૂદ્ર નથી થતા. આપણા ગુણ ધર્મો અને કર્મ પ્રમાણે, આપણે ગુણ સ્વભાવ અને કર્મ પ્રમાણે આપણે એમાં લાયકાત કેળવીએ છીએ તમારે. શૂદ્રનો દીકરો પણ સારા અને જ્ઞાન કેળવે અને કર્મ કરે તો એ પણ બ્રાહ્મત્વ લેવલ સુધી પહોંચી શકે છે. આ ચીજ આપણે થોડી ઘણી ચોથા અધ્યાયમાં ડિસ્કસ કરી હતી, જેમાં ચોથા અધ્યાયમાં ભગવાન આપણને બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શૂદ્રના વિશે બતાવે છે કે ભાઈ આનો રચયિતા હું જ છું, અને હું પણ સ્રષ્ટા છું તો પણ એનાથી અલિપ્ત રહેલું છે. તો મનુષ્યમાં અધમ છે કે ભાઈ એ પોતાના મનુષ્ય જીવનને સાર્થક નથી કરતો, અથવા તો જેવા કુળ, જેવા કુટુંબમાં જેવા સંસ્કાર એને પ્રાપ્ત થયેલા હોય એના પ્રમાણે પોતે વર્તન કરતો નથી, અથવા તો નીચલા કાર્યો કરીએ છીએ, જે એને આપણે કહે ને કે એના કુળ, એની પ્રતિષ્ઠા, એના કુટુંબને આપણે એ પ્રમાણે બરોબર ન હોય, અથવા તો એના બરોબર એ લોકો પ્રમાણે કાર્ય નથી કરતો તમારે. પછી ત્રીજો કેટેગરી ભગવાન બતાવે છે કે જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે. આમાં જ્ઞાન એટલે કે શું, થોડું ઘણું ભૌતિક જ્ઞાન અને થોડું ઘણું આધ્યાત્મિક જ્ઞાન માની લો કેળવેલું હોય તમારે, પણ એ જ્ઞાન પ્રાપ્ત કરીને એને સ્વામિત્વનો ભાવ આવી ગયો હોય કે ભાઈ જો મેં આટલું મોટું જ્ઞાન કેળવેલું છે ને, આ જ્ઞાન કેળવવાના પ્રતાપે મેં આટલી બધી ઉપલબ્ધિ પ્રાપ્ત કરેલી છે. એટલે કે એ માયામાં ને માયામાં જ પછી વધારે પડતો રહીએ તમારે. થોડું ઘણું માની લો કંઈક એવું આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરી લીધું, કે કંઈક એવી ડિગ્રીઓ ભૌતિક દુનિયાની પ્રાપ્ત કરી લીધી, અને એના પ્રતાપે ભગવાનની કૃપા થઈ હોય તો એને કોઈક ઐશ્વર્ય પ્રાપ્ત કરી લીધો. માની લો કોઈક હોદ્દો મળી ગયો, કે કોઈક એને એવી પોસ્ટ મળી ગઈ, કે કોઈક એવું ધન મળી ગયું, કે એવું કોઈક ઐશ્વર્ય પ્રાપ્ત કરી લીધો, અને એમાં ને એમાં પછી એ પોતે બધાનું બધું જ્ઞાન જે છે પોતે ભૂલી જાય છે. આના સંદર્ભમાં ભગવાન કહે છે કે જેનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું હોય. અને ચોથી કેટેગરી ભગવાન આપણને બતાવે છે કે જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા હોય છે. અસુરોને પણ ક્યારેક ક્યારેક છે ને જ્ઞાન હોય છે, અને આપણે કહી શકીએ ને પહેલાના વખતમાં જે બધા અસુર હતા ને એ બધાને આધ્યાત્મિક જ્ઞાન હતું, પણ એ લોકોની પ્રકૃતિ શું છે, એ જ્ઞાન ધરાવીને પણ જે ત્રિગુણી માયાનો જે પ્રભાવ જે છે એ લોકો તમોગુણમાં વધારે કાર્યમાં પ્રવૃત્ત રહેલા હતા તમારે, અથવા તો એવા કાર્યમાં પ્રવૃત્ત થઈને બીજા લોકોને નુકસાન પહોંચાડતા, અથવા તો પોતાના માટે એવી કોઈક પ્રાપ્તિ માટે એ લોકો પ્રવૃત્ત થતા કે ભાઈ એવી પ્રાપ્તિ હું કરી લઉં અને પછી પાછું હું આ જગત ઉપર વર્ચસ્વ જમાવું તમારે. આપણે જેમ કે રાવણ છે, પછી આપણે બાણાસુર છે, પછી આપણે ભસ્માસુર છે, આ બધા મોટા મોટા અસુરો હતા તમારે. એ લોકો પાસે જ્ઞાન નહોતું એવું નહોતું, પણ એ જ્ઞાન શું છે એ લોકોએ અવળી દિશામાં વાપર્યું તમારે, ખોટી રીતે વાપર્યું, અથવા તો પોતાના જ માટે ઉપલબ્ધિ એવી પ્રાપ્તિ કરવાની ઈચ્છા ધરાવી, અને એ પ્રાપ્તિ કરીને પોતે લોકોને બીજાને નુકસાન માટે એમાં પ્રવૃત્ત થયા તમારે. જેમ કે રાવણની ઈચ્છા શું હતી તમારે, કે ભાઈ હું આપણે સ્વર્ગ સુધી એક સીડી બાંધું, કે જેથી સીડીથી આપણે સીધા આપણે ભગવાનના ધામમાં પહોંચી જઈએ. કોઈ દી થઈ શકવાની છે આવી ઈચ્છાઓ પૂરી તમારે? ન થઈ શકે. પછી બીજી ઈચ્છા શું હતી, તો કે ભાઈ હું સોનામાં સુગંધ મેળવી દઉં તમારે. આવી બધી ઈચ્છાઓ હતી તમારે. ભસ્માસુરને પણ શું ઈચ્છા હતી, કે ભાઈ જેના માથે હાથ રાખો એ બળીને ભસ્મ થઈ જાય તમારે. અને એની પાછળનો ઉદ્દેશ શું હતો, તો કે ભાઈ પાર્વતી માતાને પ્રાપ્ત કરવા હતા તમારે. તો આવા બધા અસુરો પાસે પણ કે ને કે એ લોકો તો એવી તપસ્યા અને બધું બી કરતા, પણ ખોટી નાસ્તિક પ્રકૃતિ, એટલે કે જાતની કે ને કે બીજા લોકોને હાનિ પહોંચાડવા વાળી પ્રવૃત્તિમાં
પોતે પ્રવૃત્ત થયેલા હતા. તો અહીંયા 4 પ્રકારના લોકો ભગવાન બતાવે છે અને એના માટે ભગવાન કહે છે કે એવા દુષ્ટો, આ બધાને ભગવાન દુષ્ટો તરીકે વર્ણવે છે અને કહે છે કે ભાઈ મારું શરણ ગ્રહણ કરતા નથી. હવે પછી ભગવાન આપણને આગલા શ્લોકમાં બતાવશે. 16મા શ્લોકમાં કહે છે કે હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્ય મારી ભક્તિમય સેવા કરે છે. અહીંયા સૌથી પહેલા ભગવાન આપણને પુણ્યશાળી બતાવે છે. આપણને શું કામ એ શબ્દ આપ્યો? આપણે કે ભાઈ આપણે બધા અત્યારે ભગવાનના ભક્ત થવામાં અથવા તો એમાં આગળ વધવામાં પ્રયાસ કરી રહ્યા છે. બધા આપણે લેવલ 2, લેવલ 3, 4 સુધી આપણે આગળ વધવાની કોશિશ કરી રહ્યા છે. વન ઓર ધી અધર વે આપણે કંઈક ને કંઈક રીતે ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થયેલા છે. આપણામાંથી ઘણા એવા હશે કે જે 16 માળા કરતા હશે, રેગ્યુલરલી મંગલા આરતીમાં એટેન્ડ કરતા હશે, તુલસી આરતી કરતા હશે, ઘરે બી ભગવાનને ભોગ ધરાવતા હશે. બધું આ પ્રક્રિયામાંથી પસાર થયેલા હશે તમારે, અથવા તો એમાં આગળ વધવાની પોતે કોશિશ કરી રહ્યા છે. તો આના માટે સૌથી પહેલા ભગવાન કહે છે કે આ બધા પુણ્યશાળી છે. કારણ કે ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરવી એ આપણને કહે ને કે ભગવાનની કૃપા વગર આપણને પ્રાપ્ત ન થાય. પછી ભગવાન કહે છે કે આમાં પણ કેવા કેવા પ્રકારના પુણ્યશાળી અથવા જે લોકો ભગવાનની સેવા ભક્તિ કરે છે એમાં સૌથી પહેલા દુઃખી, એટલે કે જેને કંઈક ને કંઈક તકલીફ આવી ગઈ હોય, પ્રોબ્લેમ આવી હોય, ડિફિકલ્ટી આવી હોય, આપણે જાણીએ છીએ કે ભાઈ આવા દુઃખોમાં સૌથી પહેલા આપણે ભગવાનને યાદ કરીએ છીએ. હે ભગવાન મારી મદદ કર, હે ભગવાન મેં એવા ક્યાં કર્મ કર્યા જેને મારે આ બધું ભોગવવું પડે છે. એક ટાઈપની જઈને આપણે કહીને કમ્પ્લેન બી કરીએ છીએ અને સાથે સાથે આપણે મદદ બી માંગીએ છીએ. બંને ચીજ આપણે કરીએ છીએ, એટલે કે દુઃખી. અને બીજી કેટેગરી ગઈ તો કે ભાઈ અર્થાર્થી. અર્થાર્થી એટલે કે ભાઈ પોતાનો અર્થ જોવે છે અથવા તો પોતાનો સ્વાર્થ જોવે છે. તમારે હોઈ શકે આને કોઈ તકલીફ ન હોય તમારે, પણ ભગવાન પાસે શેના માટે જાય છે? તો કે હજી ઓર વધારે મેળવવા માટે, હજી ઓર વધારે પ્રાપ્ત કરવા માટે, અથવા તો કોઈક પ્રતિ એવો કોઈ દ્વેષ ભાવ અથવા દ્વંદ કેળવેલા છે, એને પાસે છે, એને મળી ગયું છે, હવે મારે બી જોવે છે. તમારે અભાવ નથી એની પાસે, પણ એવો કોઈ દ્વેષ ભાવ ને ઈર્ષા ભાવથી એને પણ વધારે ને વધારે પ્રાપ્ત કરવાની પોતે જાય છે. અથવા તો દ્વેષ અને ઈર્ષા ભાવ ન હોય તો પણ શું પોતાના જીવનના અલગ અલગ મોટા મોટા લક્ષ્યો બનાવ્યા હોય તમારે, અને લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે ભગવાન પાસે પોતાના સ્વાર્થ અથવા પોતાનો મતલબ પૂરો કરવા માટે એક રીતે કહીએ તો આપણે રીતસરની ભગવાન પાસે જઈને ભીખ માગે છે તમારે. એટલે બીજા થઈ કેટેગરી અર્થાર્થી. અને ત્રીજા શું તો કે ભાઈ જિજ્ઞાસુ. ક્યાંયથી કોઈક જગ્યાએથી માની લો ખબર પડી જાય કે ભાઈ આપણે આ ભગવદ્ ગીતાના ઓનલાઈન ક્લાસ ચાલે છે અને એનો કોઈક મિત્ર હોય જે ઘણા વખતથી આમાં જોડાયેલો હોય, સારો એવો એનામાં પરિવર્તન આવતો હોય, પોતે જોતો હોય અને લાભ મળતા હોય તમારે, એટલે અચાનક પૂછે આ બધું હમણાં તારામાં ચેન્જીસ ક્યાંથી આવ્યો છે? કેવી રીતે આ બધું આવ્યો ચેન્જીસ? આપણે તો ભક્ત છીએ, આપણે તો શું જરાક આવું કોઈ જિજ્ઞાસુ હોય તરત એને આપણે કે ને કે ભાઈ આપણા માટે આંગળી ચીંધે આપણે એનો પોછો પકડી લેવાનો તમારે. હા બહુ સારું છે, આટલો બધો તે સૌથી પહેલા તો થેન્ક યુ તે મને આવો સવાલ પૂછ્યો કે મારામાં આટલા ચેન્જીસ ક્યાંથી આવ્યા, મને આટલો લાભ ક્યાંથી થયો, મારામાં આટલા બધા બદલાવ ને બધું ક્યાંથી આવ્યું. તમારે સાંભળજો, મેં છે ને આ લેવલ 1 ક્લાસ એટેન્ડ કરવાનું શરૂ કર્યું હતું. લેવલ 1 માંથી અત્યારે હું લેવલ 2, લેવલ 3 માં પણ આગળ વધી રહ્યો છું. અને પહેલા તો શું છે, હું બ્રહ્મ મુહૂર્તમાં નહોતો ઉઠતો, વહેલો નહોતો ઉઠી શકતો, હવે તો સરસ રીતે વહેલો ઉઠી શકું છું. તમારે પહેલા શું આમાં જો બધામાં પડ્યો રહેતો, ભગવાનને માનતો નહોતો, આ બધું ચીજ આપણે થોડું ઘણું એને સમજાવવાની કોશિશ કરીએ. અને ઓલો જિજ્ઞાસુ છે, અચ્છા હવે આપણી વાત માને બી, કારણ કે એને આપણામાં ફેર દેખાય છે, એને આપણામાં લાભ દેખાય છે. આ માણસ કેટલો પહેલા ગરમ થતો, હવે તો જરાય ગુસ્સો નથી કરતો. આ માણસ પાસે પહેલા તો કાંઈ નહોતું, અત્યારે કેટલો સરસ શાંતિથી પોતે પોતાનું જીવન જીવી રહ્યો છે. આવા બધા લાભ અને બેનિફિટ દેખાતા એટલે એ આપણી વાત ત્યારે સરસ રીતે સાંભળે. અને એ જિજ્ઞાસુ હોય તમારે કે અચ્છા ઠીક છે, ચલ મને બી મોકલ. આપણે હમણાં કહીએ કે એક કામ કર, આ જાન્યુઆરી મહિનાથી 6 જાન્યુઆરીથી પાછો 52મો બેચ શરૂ થવાનો છે, તરત ને તરત તું જોડાઈ જા. હમણાં લેવલ 1 માં તો જોડાઈ જા, પછી આગળ વધજે આરામથી સરસ રીતે. તો આવા કોઈ જિજ્ઞાસુ હોય તમારે, અને આપણામાંથી પણ એવા ઘણા એવા જિજ્ઞાસુ હશે કે જે આવી જ રીતે જોડાયેલા હશે તમારે, અને એ અત્યારે કેટલી પ્રગતિ કરી રહ્યા છે, લેવલ 3, લેવલ 4 સુધી આગળ પહોંચી ગયા છે. ઘણા એવા પણ છે કે જેને ઓલરેડી દીક્ષા લેવલ સુધી પણ પહોંચી ગયા છે અને દીક્ષા લઈ બી લીધેલી છે. મારા ખ્યાલથી આજે તો આપણે કીર્તિમાન પ્રભુજી તો નથી આપણી સાથે, અમરીશનાથ પ્રભુજી છે આપણી સાથે? હા છે અમરીશનાથ પ્રભુજી. અમરીશનાથ પ્રભુજી એમણે પણ એકવાર એની સાથે પેલા શેર કરેલું જ હતું. જે અમરીશનાથ પ્રભુજી થોડું શેર કરો ને આપણો અનુભવ બી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે આમાં તો કૃષ્ણ. જિજ્ઞાસા તો એવી થાય છે કે કોઈ પાર જ નથી રહેતો. લેવલ 1, 2, 3
પછી બધા જે ક્લાસો કરવાની એમ કંઈ ને કંઈ જાણવાની ઈચ્છા થાય છે. એ રીતે ધીરે ધીરે જેમ આપને કીધું ને એમ સાધના ભક્તિમાં પણ આગળ વધી ગયા છીએ, વધી રહ્યા છીએ કે ભોગ કરવો, મંગળા આરતી કરવી, બધી જ રીતે પૂજા પાઠ બધું છે. અને ખાસ તો શ્રવણમાં બહુ જિજ્ઞાસા વધી જાય છે. શ્રવણ કરવું બહુ ગમે છે. હરે કૃષ્ણ પ્રભુજી. દીક્ષા પણ થઈ ગઈ છે મારી. હરે કૃષ્ણ. ધન્યવાદ અમરીશનાથ પ્રભુજી શેરિંગ બદલ. એવા જ આપણા ઘણી બધા રિપીટર પાર્ટિસિપન્ટ પણ છે આપણી સાથે. અક્ષય પ્રભુજી છે, દર્શના માતાજી છે, હિરલ માતાજી પણ એવા જ આપણા યંગ પાર્ટિસિપન્ટ છે. એ પણ એમણે પણ કીધું આવી જ રીતે એ પણ પ્રવૃત્ત છે. ગીતાને વિતરણ કરવામાં પણ પોતે પ્રવૃત્ત છે અને આવી રીતે બધાને ક્લાસમાં બી જોડાવા માટે પ્રેરણા આપે છે અથવા તો મોટિવેટ કરે છે તમારે. અને પછી ચોથી કેટેગરી ભગવાન બતાવે છે કે જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે. પરમ સત્યના જ્ઞાન એટલે કે હવે એને ભગવાનને પ્રાપ્ત કરવા છે બસ, અથવા તો આ જ્ઞાનમાં ઓર ઊંડું ઉતરીને ભગવાન વિશેષ જ્ઞાન પ્રાપ્ત કરીને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવું છે તમારે. તો આ 4 પ્રકારના ભગવાન બતાવે છે કે જે પુણ્યશાળી છે અને જે અલગ અલગ રીતે ભગવાનના શરણે જાય છે અથવા તો ભગવાનની પાસે જઈને ભગવાનની ભક્તિમાં પોતે પ્રવૃત્ત થવાની પોતાની ઈચ્છાઓ દર્શાવે છે અને એમાં આગળ વધે છે તમારે. હવે આ 4 માંથી પણ વધારે સૌથી ભગવાનને કોણ ગમે છે એ પણ ભગવાન હવે બતાવે છે આપણને. તો ભગવાન કહે છે કે ભાઈ આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે એટલે કે જે ચોથા પ્રકારનો છે ને તમારા, એ ભગવાન કહે છે કે અને સાથે સાથે શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે. ભગવાન શું કામે આને સર્વશ્રેષ્ઠ કહે છે? તો જો સૌથી પહેલા તો જે લોકો 4 પ્રકારની શરણાગતિ નથી લેતા એની તો વાત જ ભૂલી જાઓ આપણે. જે લોકો શરણાગતિ લે છે એમાંથી પણ જે દુઃખી છે, માની લે ભગવાન પાસે ગયો ક્યાંય તકલીફની દૂર કરવા માટે, અને ભગવાન તો કૃપાળુ છે, ભગવાન એની તકલીફ દૂર કરી દીધી. હવે તકલીફ દૂર કરી દીધી તો જરૂરી નથી કે હવે એને ભગવાન ઉપર એટલી જ આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા બેસી જશે અને એ ભગવાનની ભક્તિમાં તલ્લીન થઈ જશે અને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ જશે. કારણ કે આપણે ઘણી વાર કહીએ ને કે ભાઈ રાત ગઈ બાત ગઈ તમારે. પોતાનું દુઃખ હતું, તકલીફ હતી, દૂર થઈ ગયું, પાછા ભગવાનને ભૂલાઈ ગયા તમારે. આપણામાંથી અત્યારે ઘણા બધા એવા હશે તમારે કે જે કે કોરોના કાળ દરમિયાન છે ને આવી રીતે થોડી ઘણી જેમ ઓલા મશરૂમ હોય ને, કેવો ઓલો બિલાડીનો ટોપ જે આપણે કહીએ, રાતોરાત ઉભો થઈ જાય તમારે, તેવા કદાચ હોઈ શકે. આવા કોરોના કાળ દરમિયાન ઘણા બધા એવા ભક્તો ઉભા થઈ ગયા હશે તમારે, કારણ કે તકલીફ હતી, બહુ ઓલું બધું દુકાન ધંધા બધા બંધ થઈ ગયા હતા તમારે, બાકી ઘણી બધી જગ્યાએ પણ બાકી તકલીફો ને બધું હતું. તો હવે જેવો કોરોના કાળ પસાર થયો તમારે, પાછા પોતાના જે બેક ટુ ઓરિજિનલ લાઈફમાં જે હતા ને એમાં જ આવી ગયા તમારે. ભગવાન ક્યાં છે પાછું ભૂલાઈ ગયું તમારે. પછી જેમાં ભગવાને કીધું ને અર્થાર્થી, તો અર્થાર્થી પણ શું હોય, કંઈક ને કંઈક ઈચ્છા માટે ભગવાન પાસે ગયા હોય. ભગવાન મને આ પૈસા અપાવી દે, મારું પ્રમોશન અપાવી દે, મને નોકરી અપાવી દે, મને એક્ઝામમાંથી પાસ કરાવી દે, મને લાઈફ પાર્ટનર અપાવી દે, મને આ બીજી જગ્યાએ જવું છે ત્યાં મને સારો ફ્લેટ અપાવી દે. આવો કેટલી ઈચ્છાઓ થઈ ગયા હોય તમારે. ઈચ્છા પણ પૂરી થઈ ગઈ. હવે પાછી કોઈ બીજી ઈચ્છા જાગે ને અને પૂરી ન થતી, એમાં વધારે સંઘર્ષ કરવો પડતો હોય એટલે ફરીથી પાછી ગયા વખતે હું આ ગયો હતો ને, મારી ઈચ્છા પૂરી થઈ ગઈ હતી, જો મેં આ માનતા બી મારી હતી 11 નાળિયેર ધરાવવાની તમારે, તો ચાલ હવે પાછો જાઓ. અને ભગવાન પાસે જાય ને ફરીથી પાછી એવી કોઈક માનતા માને તમારે. એટલે કે ટૂંકમાં સ્વાર્થ માટે જાય છે, પોતાના મતલબ માટે જાય છે, ભગવાન પાસે ભક્તિ માટે નથી જતો હોય તમારે. ત્રીજા પ્રકારનો હોય જિજ્ઞાસુ. માની લો આપણા કહેવા પ્રમાણે આપણા મિત્રએ લેવલ 1 જોઈન તો કરી લીધું, પણ અરે ભાઈ હમણાં તો સવારના 8 વાગ્યાનો બેચ ચાલે છે, રાતના 8 વાગે તો મારા ઓફિસથી આવતા મોડું થઈ જાય છે, અને સવારે 8 વાગે તો હમણાં શિયાળામાં એટલું જલ્દી વહેલું ઉઠાતું નથી. 6 વાગ્યાના પાસે બેચની તો વાત જ જવા દો, કારણ કે હમણાં તો 6 વાગ્યાનો બેચ બંધ છે આપણે. 8 વાગ્યાના બેચમાં પણ ન થાય, એટલું બધું જલ્દી ન થાય બધું. પછી 8 વાગ્યાનો ક્લાસ એટેન્ડ કરું ને પછી મારે ઓફિસ જવામાં મને મોડું થાય તમારે. 2-3 ક્લાસ એટેન્ડ કરે ભાઈ નથી થતું મારથી, છોડી દે. એટલે જિજ્ઞાસુ પણ કદાચ આગળ ન પણ વધી શકે તમારે. હવે આવતો મહિને પાછો આવશે ને બે, ત્યારે રાતને 8 વાગ્યાનો ટ્રાય કરીશ, થોડો ઘણો ઓફિસેથી વહેલો આવીને જોડાવાની કોશિશ કરીશ તમારે. હવે આવતો મહિનો કોઈ દી આવતો જ નથી તમારે. એ હંમેશા ગયેલો જ રહે છે તમારે. એટલે કે આવી રીતે એમાં પણ જિજ્ઞાસુ લોકો બી જરૂરી નથી કે બધા અમરીશનાથ પ્રભુજી ને એવા જે ભક્તો જે છે આપણી સાથે અત્યારે એટલા સિરિયસ હોય ને આગળ વધેલા હોય તમારે. તો બાકી કોણ રહ્યો તમારે? જે ભગવાનના જ્ઞાની છે તમારે. અને સાથે સાથે કહે છે કે ભાઈ આ જ્ઞાન પ્રાપ્ત કરીને પોતે પણ ભગવાનની શુદ્ધ ભક્તિમાં હવે પ્રવૃત્ત થઈ ગયો છે. તો એ ભગવાન કહે છે કે ભાઈ અત્યંત પ્રિય છે અને તે પણ મને પ્રિય છે. એટલે કે અહીંયા શું છે, જે પ્રેમ અથવા તો જે લાગણી જે છે ને
એ બંને બોથ વે છે તમારે, વન વે નથી તમારે અહીંયા. શું કહે છો અમરીશા પ્રભુજી, આપનો એન્ડેસ છે? પ્રભુજી પેલું કે છે ને કે તમો ગુણ હાવી થઈ જાય છે ઉપર, આપણા ઉપર. આળસ આજ આવે ને એટલે કે આજે કરીશ, કાલે કરીશ, કાલ આવે એટલે કે કાલે કરીશ, એમ વધે જ જાય છે. હરે કૃષ્ણ. સાચી વાત છે. હરે કૃષ્ણ. એ કોઈ દી આવતો જ નથી. કાલ પણ કોઈ દી આવતો નથી, એટલે કે સમય પણ આવતો નથી અને કાલે પણ આવતો નથી. તમારે બંને રીતે છે આપણે, કાલ અને કાલે કોઈ દી આવતો નથી તમારે. એકદમ બરોબર છે. તો હવે આ જે છે ને, આ જે ભગવાન કે છે ને કે કારણ કે તે મને પણ અત્યંત પ્રિય છે અને એને પણ પ્રિય છે તમારે. તો આમાં શું છે, જે ભગવાન પ્રત્યેનું જે પ્રેમ અને લાગણી અને જે ભાવ છે ને, એ બોથ વે છે તમારે. આજે જેમ કે માની લો આપણે એક છોકરો હોય, તમારી છોકરીને કહે કે ભાઈ હું તને ચાહું છું, છોકરી એને ન ચાહતી હોય તો એ વન સાઇડેડ લવ થયો ને તમારે. પણ અહીંયા તો ભગવાન કહે છે કે જે આવી પૂર્ણ જ્ઞાની છે અને જે આવી ભક્તિમાં પ્રવૃત્ત થયેલે છે ને, એ પણ મારા હોટલિસ્ટમાં છે. હું પણ મારા ભક્તોને, આવા ભક્તોની તો રાહ જોઈને બેઠો હોઉં છું. અથવા તો એ પણ મને બહુ ગમે છે, કારણ કે સર્વશ્રેષ્ઠ છે. ભગવાને જ કીધું કે તે સર્વશ્રેષ્ઠ છે અને મને પણ પ્રિય છે, એને પણ હું પ્રિય છું. એટલે કે ભાઈ બોથ વે આપણે લવ છે અહીંયા તમારે. પછી ભગવાન આપણને 18મા શ્લોકમાં કહે છે કે આ બધા ભક્તો એટલે કે ફરીથી પાછા અહીંયા 4 પ્રકારના પુણ્યશાળી લોકો જે ભગવાનના શરણાગતિ લે છે ને, ભગવાન કહે છે કે ચાલો ભક્ત તો બહેનો તમારે નિસંદેહ ઉદાર મનવાળા મનુષ્યો છે. ભગવાન એને ઉદાર મનવાળા શું કામે કહે છે? આના સંદર્ભમાં કોઈ આપણને જવાબ આપી શકે? ભગવાન કેમ ઉદાર મનવાળા કહે છે? હરે કૃષ્ણ. કોઈ જવાબ નહીં આપે? ભગવાને બધા ભક્તોને ઉદાર મનવાળા કીધા. આ બધા ભગવાન આપને બધાને કહે છે, આ બધા ભક્ત છો, આપને બધાને ભગવાન અત્યારે ઉદાર મનવાળા કહે છે. જી હિરલ માતાજી, આપનો એન્ડેસ છે, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. કેમ કે આપણે અત્યારે કૃષ્ણ ભાવનામૃતમાં આવવા પ્રયત્ન કરતા હોઈએ, તો આપણે જે કંઈ પણ કરીએ ને એ બધું આપણે ભગવાનને સમર્પિત કરીએ. એટલે બધામાં આપણે મતલબ બધું જ આપણે ભગવાનને જ આપતા રહીએ. એટલે આપણે ભગવાન એવું ગણે છે કે આપણે ઉદાર મનવાળા છીએ. તો ચાલો, જે કૃષ્ણ ભાવનામૃત વાળા હોય તો તમે કીધું બરાબર, પણ જે દુઃખી અને અર્થાર્થી છે એને પણ તો ભગવાન ઉદાર મનવાળા કહે છે ને. એને કેમ ઉદાર મનવાળા કહે છે? પ્રભુજી જિજ્ઞાસુ જી છીએ આપણે ને, ખાસ તો ઉદાર. તો અત્યારના સમયમાં આપણે જિજ્ઞાસુ વધારે છીએ અત્યારે. હરે કૃષ્ણ પ્રભુજી. ગમે તે રીતે પણ આવે તો છે ને, સ્વાર્થ લીધે પણ, એટલે એટલા પૂરતું. હા, ઓકે અર્ચના, ધન્યવાદ અર્ચના માતાજી. ઓકે, સૌથી પહેલા આપણે છે ને એને કોમન, આપણે કે ને સાદી ભાષામાંથી જો આપણે સમજવાની ઘણી વાર કોશિશ કરીએ ને, તો ઘણી વાર આપણને બહુ ઇઝીલી સમજાઈ જાય. જેમ કે ઉદાર, ભગવાને ઉદાર શું કીધું? એટલે ઉદારનો મતલબ શું? આપણે નોર્મલી આપણે ઘણી વાર નથી કહેતા એ તો બહુ ઉદાર મનવાળો છે, એનું દિલ તો બહુ ઉદાર છે તમારે. તો એ શેના સંદર્ભમાં આપણે વાપરીએ છીએ? કે ભાઈ એની પાસે જે કાંઈ પણ હોય એ બધાને બાટે તમારે, બધાને આપતો હોય તમારે, અને એમાં ક્યારેય સંકોચ ન રાખતો હોય તમારે. ક્યારેક આપણે કહે ને કે ભાઈ એની ઓલી કંજુસાઈ ભાવ ન રાખવો હોય તમારે, કારણ કે કંજૂસનું જસ્ટ ઓપોઝિટ ઉદાર થયું તમારે. બરાબર ને? તો આવી રીતે ઉદાર ભાવ, એટલે કે પોતાની પાસે જે છે એ શું સમજે છે કે ઉદાર ભાવે બધાને બાંટતો હોય છે. તો એનો ઉદારતા દાખવવાનો પાછળનો ક્યાંક ને ક્યાંક કોઈ એવો ભાવ, સૂક્ષ્મ ભાવ શું હશે તમારે? કે ભાઈ મારી પાસે જે છે ક્યાં મારું પોતાનું છે. આજે જો એને એવી સંકુચિત ભાવના હોય, એવો કંજુસાઈ ભાવના હોય તમારે, તો એ સુકામે બધાને બાટે તમારે, સુકામે બધાને આપે. એવો ભાવ હોય તમારે કે ભાઈ હું આપીશ તો મારું ખૂટી જશે, આપીશ તો મારું ઓછું થઈ જશે, આપીશ તો એને પણ મળી જશે, પછી મારી પાસે નહીં રહીએ તમારે. આવો બધો ભાવ ન હોય ને ઉદાર મનવાળા પાસે, તો જ આપણે એને કહીએ ને ઉદાર મનવાળો છે તમારે. તો અહીંયા પણ ભગવાન છે ને એ જ કહે છે કે ભાઈ માની લો એની પાસે જે કાંઈ પણ ભૌતિક ચીજો છે, ભૌતિક કોઈ પણ ઐશ્વર્યો છે, પણ અલ્ટિમેટલી એનાથી ઉપર એક ચીજને માને તો છે કે ભાઈ મારાથી ઉપર એક જણ છે. કંઈક એને વધારે પ્રાપ્ત કરવું હોય તો એની પાસે જાય છે, કંઈક પોતે તકલીફમાં હોય તો એની પાસે જાય છે તમારે. એટલે કે ઈ સેન્સમાં તો ઉદાર મનવાળો છે. એને કંઈ જિજ્ઞાસુ છે, માની લો એની પાસે થોડું ઘણું જ્ઞાન છે, તો પણ હજી એને જિજ્ઞાસુ થયો તો પણ એના શરણે ગયો, એને જ પ્રાપ્ત કરવા માટે ગયો તમારે, એના જ વિશે જ્ઞાન મેળવવા માટે ગયો. એટલે કે આ ત્રણ માની લો, ચોથી કેટેગરીમાં તો છે જ ઉદાર મનવાળો, કારણ કે એને તો ભગવાનને સર્વસ્વ આપી દીધું છે, જે પ્રમાણે હિરલ માતાજીએ કીધું. આપણે જો 100% કૃષ્ણભાઈ ભાવનામૃતમાં હોઈએ તો આપણે બધું જ સમર્પિત ને અર્પિત કરી દઈએ છીએ.
પણ જે લોકો આ 3 કેટેગરી વાળા છે એ લોકો પણ તો અલ્ટિમેટલી એની પાસે એટલા જ ભાવથી જાય છે ને કે ભાઈ મારી પાસે જે છે ને ઓછું નથી થવાનું, ભગવાન પાસે હું જઈશ ને તો ઉલટાનું ભગવાન મને વધારે આપશે તમારે. તો આવી ભાવનાથી એટલા માટે ભગવાન એને કહે છે કે ઉદાર મનવાળા મનુષ્યો છે બધા. ક્લિયર આ બધું? શું કહો છો આ બધા? હા હરે પ્રભુજી. કૃષ્ણ. ક્લિયર હા. પ્રભુ. ઓકે હા પ્રભુજી ક્લિયર છે. ઓકે, તો આ સેન્સમાં આપણે સમજીએ તો ભગવાન આપણને બધાને કહે છે કે આ ભક્તો બધા નિસંદેહ ઉદાર મનવાળા છે, પરંતુ જે મનુષ્ય મારા જ્ઞાનમાં સ્થિત થયો છે. હવે આ પરંતુ કોના માટે એપ્લાય થાય છે? તો કે ઓલી ચોથી કેટેગરી માટે, જે પૂર્ણ જ્ઞાની છે અથવા તો જ્ઞાન લેવામાં ઓર પ્રવૃત્ત થયેલો છે અને સાથે સાથે ભગવાનની નિસ્વાર્થ ભાવે ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છે, એના માટે આ પરંતુ એપ્લાય થાય છે તમારે ચોથી કેટેગરી માટે. એટલે કે જે મનુષ્ય મારા જ્ઞાનમાં સ્થિત થયેલો છે તેને હું મારો પોતાનો આત્મા સમાન ગણું છું. આજે જો ભગવાને પહેલા શ્લોકમાં કહી દીધું કે મને પણ અત્યંત પ્રિય છે અને એને પણ હું પ્રિય છું તમારે, પણ ભગવાન ત્યાં અટકતા નથી આવા ભક્તો માટે. હવે તો ભગવાન એને કહે ને કે ઓર સરસ મજાનું એને પારિતોષક આપે છે કે એને હું પોતાનો આત્મા સમાન ગણું છું. બોલો, એટલે કે પરમાત્માના જો આત્મા બનવું હોય તમારે આપણે, તો આવી શુદ્ધ ભક્તિમાં અને આવી રીતે જ્ઞાનમાં પ્રવૃત્ત થઈએ તો આપણે પરમાત્માના પણ આત્મા બની શકીએ તમારે. એટલે કે ભગવાનના હૃદયમાં આપણે વસી શકીએ તમારે આપણે. તો આ ભગવાન કહે છે કે ભાઈ આત્મા સમાન ગણું છે અને તે મારી દિવ્ય સેવામાં તન્મય રહેતો હોવાથી, કારણ કે પહેલા જ કહી દીધું ઓલરેડી, એ પૂર્ણ જ્ઞાની છે અને મારી ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છે તો ભક્તિમાં તલ્લીન રહેલો છે. એ જ ભગવાન અહીંયા કહે છે, જે આગળ વધારતા એવી દિવ્ય સેવામાં, આ જે સેવા કરે છે એ દિવ્ય શું કામે? કારણ કે એમાં કોઈ સ્વાર્થ નથી, કોઈ મતલબ નથી, બધું નિસ્વાર્થ ભાવે નિષ્કામ ભાવે ખાલી ભગવાનનો પોતે દાસ છે અને ભગવાનની સેવા કરવાની છે એવા ભાવથી જે ભગવાનની સેવામાં પોતે પ્રવૃત્ત થયેલો છે અને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છે. તો આવા ભાવ એ આપણે દિવ્ય ભાવ થઈ ગયો તમારે. જેમ આપણે સ્ટાર્ટિંગમાં પહેલા શ્લોકમાં ભગવાને કીધું કે મારી પૂર્ણ ભાવનામાં રહી અને કેવી રીતે તું યોગાભ્યાસમાં અનુરક્ત રહીશ તમારે. તેના સંદર્ભમાં આપણે જાણ્યું તો આપણે એક ભાવ કેળવવાનો છે. હોઈ શકે ગોપી ભાવ હોય, સાખ્ય ભાવ હોય, દાસ્ય ભાવ હોય, કે પછી તટસ્થ ભાવ હોય, કે માતૃત્વ ભાવ હોય, વાત્સલ્ય ભાવ, વોટ એવર ઇટ ઇઝ ભાવ. આવો ભાવ જે છે 5 રસ ને બધું જે આપણે જાણીએ છીએ એ 5 રસમાંનો એક રસ આપણે કેળવવાનો છે. એટલા માટે ભગવાન કહે છે આવી દિવ્ય સેવામાં તન્મય રહેતો હોવાથી તે સર્વોચ્ચ અને સર્વથા સંપૂર્ણ ધ્યેય એવા મને નિશ્ચિત રૂપે પ્રાપ્ત કરે છે. અહીંયા તો ભગવાન આપણને 100% ગેરંટી આપે છે, પ્રોમિઝરી નોટ લખીને આપે છે કે ભાઈ પોતે પોતાના ધ્યેયમાં, એટલે કે ભાઈ મને પ્રાપ્ત કરવાના ધ્યેયથી પોતે આવી ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છે તો 100% એ મને પ્રાપ્ત કરીને જ રહેશે તમારે. એમાં કોઈ જાતનો ડાઉટ નથી તમારે. હવે પછી ભગવાન આપણને 19મા શ્લોકમાં બતાવે છે કે ભાઈ આવો આપણને મળે ક્યાંથી વ્યક્તિ તમારે? તો કે છે કે ભાઈ અનેક જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે, આવું જ્ઞાન થવું પણ આપણને એક જન્મમાં આપણે નથી મેળવી શકતા તમારે. કાંઈક ભગવાનની કૃપા હશે અને કાંઈક એવા આપણા પુણ્ય કર્મ એકત્રિત થયેલા હશે ત્યારે જઈને આ બધા જ્ઞાનમાં આપણે પ્રવૃત્ત થયેલા છે તમારે. બાકી નહીં તો શું આપણે આ ગુજરાતી લોકોની આપણે કહી શકીએ કે અત્યારે શું 27 જેવી સંખ્યા છે તમારે કે જે આ લેવલ 2માં જોડાયેલા છે તમારે? કેટલી અસંખ્ય છે તમારે આપણે જોવા જઈએ તો. પણ બધાને લાભ નથી મળી રહ્યો. બધાને કહે ને કે આવો ફાયદો નથી લઈ શકતા તમારે. જેના ઉપર ભગવાનની કૃપા થાય એ જ આપણે આમાં માર્ગમાં આગળ વધી શકે છે. એટલા જ માટે ભગવાન કહે છે કે અનેક જન્માંતર પછી આ બધું જેને ખરેખર જ્ઞાન થાય છે અને સર્વ કારણોના કારણ જાણી મારી શરણે આવે છે. કારણ કે લોકો શું છે, ઘણીવાર કંઈક ને કંઈક અલગ અલગ પોતાના સ્વાર્થથી અથવા મતલબથી અલગ અલગ જગ્યાએ જતા હોય, જે ભગવાન આપણને આગળના શ્લોકોમાં બતાવશે તમારે. પણ જે કેવળ ને કેવળ જાણી ગયો હોય કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ સર્વોચ્ચ, સર્વોપરી, સર્વોત્તમ છે, એના સિવાય બીજું કાંઈ નથી અને બધા કારણોના કારણ અને બધાના સ્ત્રોત પણ ઈ જ છે તમારે. તો જે આવા ભાવનાથી જે કેળવે છે અને એવા ભાવથી પોતે ભગવાનને શરણાઈ જાય છે, એ પણ પાછું કઈ માગવાના હિસાબે નહીં અથવા તો કોઈ પોતાની તકલીફો દૂર કરવા માટે નહીં, પણ કેવળ ભગવાનની શુદ્ધ ભક્તિ કરવા માટે જ પોતે શરણાઈ જાય છે. તો ભગવાન કહે છે કે આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. હવે આના સંદર્ભમાં તમે ઓલો 3જો શ્લોક યાદ કરો. ભગવાને આપણને શું કીધું હતું કે ભાઈ હજારો મનુષ્યમાંથી કોક જે છે મને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે અને એમાંથી પણ કોક જ એવો વિરલો હોય છે જે મને સંપૂર્ણ રીતે જાણી શકે છે. એટલે કે સક્સેસ રેશિયો કેટલો ઓછો છે. તો એ ભગવાને આ બધા શ્લોકોમાં આપણને પુરવાર કરીને બતાવી દીધું
જે ભગવાને ત્રીજા શ્લોકમાં આપણને કીધું હતું એ ભગવાને આપણને પછી અહીંયા આજે શું કીધું 15મા શ્લોકમાં કે ભાઈ ચાર લોકો દુષ્ટ લોકો છે, મારી શરણાગતિ લેતા જ નથી. 4 લોકો જે પુણ્યશાળી વ્યક્તિ છે એમાં શરણાગતિ લે છે, પણ એમાંથી પણ જે સૌથી વધારે જ્ઞાની અને જે શુદ્ધ ભક્તિમાં તલ્લીન થયેલો છે એ જ જે છે મને સંપૂર્ણ રીતે જાણી શકે છે. તો હવે તમે રેશિયો કાઢો, તમે કેલ્ક્યુલેશન કરો. તમારે આજે પહેલા તમે દુષ્ટ લોકોને બાદ દઈ દો તો બાકી વધશે કેટલા તમારે? અને એમાંથી પણ જે બચેલા છે શરણાગતિ લીધેલા છે એમાંથી પણ 3 કેટેગરી તમે બાદ દઈ દો. બચી તો એક જ કેટેગરી ને તમારે. એટલે તો ભગવાને કીધું ને કે આમાંથી ભાગ્યે જ કોઈક મને પ્રાપ્ત કરી શકે છે. આપણે કદાચ બધા અત્યારે હોઈ શકે આ 27 જણા જે આપણે છે સાથે બધા, કદાચ એવી કેટેગરીમાં આપણે પોતાને જો સામેલ કરી શકીએ તો આપણે કેટલા પુણ્યશાળી ને થયા તમારે. ભગવાન કહે છે ને કે આવો મહાત્મા મળવો અતિ દુર્લભ છે તમારે. હવે પછી ભગવાન આપણને 20મા શ્લોકમાં બતાવે છે કે જેમની બુદ્ધિ, આજે હવે ચોથા પાઠ તરફ આપણે આગળ વધીએ. ત્રીજા પાઠમાં ભગવાને આપણને બતાવ્યું કે કેવા લોકો શરણાગતિ લે છે, નથી લેતા, કેવા મને પ્રિય છે, અને બધું તમારે બતાવ્યું. હવે આમાં ભગવાન આપણને જે અન્ય લોકોની જે શરણાગતિ લે છે એની પાછળનું કારણ શું છે એ બતાવે છે. એ લોકોનો ભાવ કેવો હોય છે એ બતાવે છે. કેવા પરિણામ માટે એ લોકો પાસે જાય છે એ બતાવે છે. આ પરિણામ એ લોકોને કેવી રીતે પ્રાપ્ત થાય છે એ બતાવે છે. અને એની પાછળ પણ ભગવાન શ્રી કૃષ્ણ સ્ત્રોત તરીકે કેવી રીતે રહેલા છે એ પણ ભગવાન બતાવે છે. તો આ જે 20 થી લઈને 25મા શ્લોક છે ને એ આપણે કહી શકીએ કે ઘણા બધા આપણા દેવી દેવતાઓના સંદર્ભમાં આપણે આ શ્લોક છે આપણે, અને એમાં આપણે થોડે ઘણે અંશે આપણે નિરાકાર અથવા તો અદ્વૈતવાદી લોકો પણ બધા આવી જાય છે તમારે. જે માયાવાદી પણ આપણે કહીએ છીએ. નિરાકારવાદી કયો, નિર્વિશેષવાદી કયો, નિર્ગુણવાદી કયો, માયાવાદી કયો, અદ્વૈતવાદી કયો, બધા એક જ નામ છે તમારે, બધા એમાં આવી જાય છે. અને બીજી કેટેગરીમાં દેવી દેવતાને પૂજવા વાળા બી આવી જાય છે. તો 20મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે જેમની બુદ્ધિ ભૌતિક ઈચ્છાઓ દ્વારા હરાઈ ગઈ છે. એટલે કે અહીંયા ભગવાન આપણને કારણ બતાવે છે કે શું કામ એ લોકો દેવોને શરણે જાય છે. કે ભાઈ ભૌતિક ઈચ્છાઓ દ્વારા, એટલે કે ભાઈ કંઈક ને કંઈક ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખમાં એ લોકોને માણવું હોય છે હજી તમારે, અથવા તો હજી એને ભેગું કરવું હોય છે. પહેલું અને ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ રીઝન જે છે એ જ છે કે ભાઈ ત્રિગુણી માયાથી બંધાયેલો છે. હોઈ શકે રજોગુણથી વધારે પોતેમાં પ્રવૃત્ત થયેલો છે અને વધારે મેળવવું છે, વધારે ભેગું કરવું છે, વધારે પ્રાપ્ત કરવું છે. આવી બધી ભૌતિક ઈચ્છાઓ હોય છે તમારે, અને એના કારણે એની બુદ્ધિ જે છે હરાઈ ગઈ હોય છે. એટલે બુદ્ધિ હરાવવાનો મતલબ શું કે ભાઈ પોતે મનુષ્ય જીવનનો ઉદ્દેશ પોતે સમજી શકતો નથી, કારણ કે આટલી બધી હદ સુધી પોતે માયાથી આવૃત થયેલો છે. અને હવે એ બધાની પૂર્તિ કરવા માટે શું કરે છે? અલગ અલગ દેવોના શરણે જાય છે. અને તેઓ, અહીંયા તેઓ એટલે કોણ? જેની આવી રીતે બુદ્ધિ હરાઈ ગઈ છે અથવા તો રજોગુણમાં વધારે પ્રવૃત્ત થયેલા છે. અને રજોગુણમાંથી થોડો ઘણો તમોગુણ પણ આવી જાય છે. પોતપોતાના સ્વભાવ પ્રમાણે, અહીંયા પોતપોતાનો સ્વભાવ એટલે કે ભાઈ રજોગુણ અને તમોગુણ પ્રમાણે જે કાંઈ પણ એની સ્વભાવ હોય, અને સ્વભાવ પ્રમાણે જે કાંઈ પણ એની ઈચ્છાઓ કેળવેલી હોય, અથવા તો એને જે કાંઈ પણ એવી પ્રવૃત્તિમાં પ્રવૃત્ત થવાની ઈચ્છા ધરાવતો હોય, એ બધું આપણે સ્વભાવમાં આવી ગયું તમારે. સ્વભાવ પ્રમાણે પૂજાના વિશિષ્ટ વિધિ વિધાનોને અનુસરે છે. તો એ લોકોને જે કાંઈ પણ પ્રાપ્ત કરવું હોય ને એ કોઈ એક પર્ટિક્યુલર દેવતાને ચૂઝ કરે, દેવી દેવતાને. અને એના વિશે એ લોકોના જે વિધિ વિધાનો હોય એ બધું એમાં વર્ણવેલું હોય છે કે ભાઈ તમે આટલા વ્રત કરો, આટલા ઉપવાસ કરો, આ રીતે તમે આ માનતા માનો, આ રીતે આમ કરો. એ લોકોના પણ બધા વિધિ વિધાનો હોય, જેને આપણે વિશિષ્ટ વિધિ વિધાનો કહી શકીએ. થોડું ઘણું એમાં કર્મકાંડનો પણ ભાગ હોય તો પણ આવી જાય એમાં તમારે, અથવા તો કોઈ પોતાના મન ઘડી પણ એવા વિધિ વિધાનો કરેલા હોય તમારે. અને આ રીતે એ લોકો એને ફોલો કરે છે. શું કામે? તો કે ભાઈ ભૌતિક ઈચ્છાઓ પૂરી કરવા માટે. અહીંયા મેઇન ઉદ્દેશ શું છે એ ભગવાન આપણને બતાવે છે કે શું કામ એ લોકો દેવી દેવતાઓને શરણે જાય છે. અને હવે એ લોકો કેવી પ્રક્રિયામાં પ્રવૃત્ત થયેલા હોય છે, અથવા તો કેવી પ્રણાલિકા અથવા તો કેવી સિસ્ટમ ફોલો કરે છે, એ ભગવાન આપણને બતાવ્યું કે ભાઈ પૂજાના વિધિ વિધાનોને અનુસરે છે તમારે. હવે આગળ જોઈએ તો હવે ભગવાન આપણને 21મા શ્લોકમાં કહે છે કે ભાઈ હું જીવ માત્રના હૃદયમાં પરમાત્મા રૂપે વિદ્યમાન છું. હવે કોઈ જીવ હોય એમાં આપણે અંદર આત્મા અને પરમાત્મા બંને છે. હવે જીવે આવી કોઈ ઈચ્છા ધરાવી તમારે ભૌતિક ઇન્દ્રિય સુખ માટે અને શરીર સુખ માટે, અને એ રીતે આવી રીતે કોઈ દેવી દેવતાને શરણે ગયો તમારે. પરમાત્મા તો અંદર બેઠેલા જ છે, બધું એને ખબર પડે છે કે ભાઈ મારા જીવે કેવી ઈચ્છા ધરાવેલી છે, અને કોના શરણે જવા માંગે છે, અને શું કામે અને કેવી રીતે પ્રાપ્ત કરવા માંગે છે, કેવી રીતે વિધિ વિધાનોનું પાલન કરવા માંગે છે, બધું આપણી અંદર રહેલા પરમાત્મા જાણે છે. એટલા માટે આપણને અહીંયા ફરીથી યાદ દેવડાવે છે
કે ભાઈ તું જે બધું કરસ એ બધું મને ખબર જ છે, પણ ભગવાન પછી શું છે, એમાં પણ બાધા બનતા નથી, એમાં પણ એને રોકતા નથી. એટલે કે છે કે કોઈ મનુષ્ય જ્યારે કોઈ દેવની પૂજા કરવા ઈચ્છે છે ત્યારે હું તરત જ તેની શ્રદ્ધાને સ્થિર કરું છું. એટલે હું કોણ? ભગવાન શ્રી કૃષ્ણ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમાત્મા. તો પરમાત્મા શું કરે છે? એને અટકાવતા નથી, રોકતા નથી. શું કહેશો અમરીશા પ્રભુજી? પ્રભુજી પેલું છે ને કે પરમાત્મા હૃદયમાં બેઠેલા છે અને ઉપમનતા અનુદ્રષ્ટા તરીકે વર્તે છે. બરાબર. એ 13મા અધ્યાયમાં આપણને કહે છે. બરાબર. તો ભગવાન તો બધી આપણી ઈચ્છા જાણી લીધા. ભગવાનનાથી અણદેખું કાંઈ નથી, અથવા તો એનાથી અજ્ઞાત પણ કાંઈ નથી. આપણે ભગવાનથી કાંઈ છુપાવી શકતા નથી. આ બધી ઈચ્છા જાણી લીધી ત્યારે ભગવાન શું કરે છે? ભગવાન કહે છે કે એની શ્રદ્ધાને હું સ્થિર કરું છું તમારે. એટલે કે ભાઈ માની લ્યો એ દેવી દેવતાને શરણે જાય છે તો ભગવાન પણ એને રોકતા નથી, એમાં બાધા બનતા નથી. આજે ભગવાનને શરણે નહીં જઈને બીજા પાસે જાય છે તમારે. આજે તમે વિચારો કેવું કરે છે કૃત્ય તમારે. ભગવાન એના મા બાપ છે, બધા છે તમારે, તેમ છતાં એને છોડીને બીજા મા બાપ પાસે જાય છે પોતાની ઈચ્છા પૂર્તિ કરવા માટે. આના સંદર્ભમાં છે ને આપણે એક દાખલો લઈએ. જે પેલા નાના બાળકો હોય તમારે, નાના બાળકો આજે રમકડાથી રમતા હોય, એ રમકડામાં કેટલો બધો એનો જીવ લાગેલો હોય તમારે. ડોલ હોય કે એનો કંઈ કિચન સેટ હોય કે ડોક્ટર સેટ હોય કે વોટ એવર ઇટ ઇઝ તમારે. પણ મા બાપ જે છે, મા બાપ એનો જ્યાં રમકડામાં જીવ લાગેલો હોય છે એમાં એને રોકે છે તમારે? નથી રોકતા ને. મા બાપ શું કરે છે? રમકડાથી રમવા દે છે ને તમારે. તો એવી જ રીતે ભગવાન પણ આપણા હૃદયમાં બેઠેલા છે. આપણે જ્યારે ભગવાન પાસે ગયા વગર દેવી દેવતાને શરણે જાય છે તો ભગવાન એમાં પણ બાધારૂપ નથી થતા, અને ભગવાન આપણી જે શ્રદ્ધા દેવી દેવતામાં રહેલી છે એ ટકાવી રાખે છે. હવે એનું પણ કારણ ભગવાન બતાવે છે. શું કામે ભગવાન એમ કરે છે? તો કે જેથી તે મનુષ્ય તે વિશિષ્ટ દેવની આરાધના કરી શકે. અરે ભાઈ ચાલો, એની શ્રદ્ધા મારામાં નથી ટકાણી, પણ કોઈ દેવી દેવતામાં છે તો પણ એ શ્રદ્ધામાં પણ જો પોતે બાધા બને ને ત્યાંથી એને પાછો ખેંચે તો એ કે ક્યાંય એની શ્રદ્ધા ન રહે. કદાચ તમારે દેવી દેવતામાં ન લાગે, ભગવાનમાં ન લાગે, તો ભગવાન કહે છે કે ભાઈ ઠીક છે, તારી જ્યાં શ્રદ્ધા લાગેલી છે તું ત્યાં જા તારે. એટલે કે એની આરાધના કરી શકે તમારે. અને ક્યારેક ને ક્યારેક એને જ્ઞાન પ્રાપ્ત થશે અને જાણશે કે ભાઈ આ દેવી દેવતાઓ પણ કોણ છે અને એની પાછળના પણ સ્ત્રોત કોણ છે અને મારે કોની શરણે જવું જોઈએ. અને એ રીતે પછી ક્યારેક ને ક્યારેક ભગવાનની કૃપા થશે, એમાં પણ પોતે આગળ વધી શકશે. જે મા બાપ બાળકોને રમવા દે તમારે અને રમકડા એના તૂટી જાય તમારે, તો કેટલા બધા રોતા કરતા હોય ત્યારે મા બાપ એને મનાવે ને, ઠીક છે ચાલ તને બીજું રમકડું આપીશ. પણ હવે એ જ બાળક જેમ આ રમકડાથી રમતા રમતા જેમ જેમ મોટું થતું જાય તમારે, તો એ પછી એને ખબર પડી જાય ને કે બે રમકડા તો ખોટા છે તમારે. ખોટો આમાં ટાઈમ બગાડતો હતો તમારે, મારા માટે તો બીજું કંઈક કારણ છે તમારે. તો ભગવાન જે મા બાપ એને રમકડાથી રમવા દે છે અને બાળક મોટું થઈને જેમ આસ્તે આસ્તે પોતે સમજણ કેળવે છે, તો ભગવાન પણ એ જ કરે છે ને અહીંયા કે ભાઈ અંતે તો આપણે ભગવાનના જ અંશ છીએ, આપણે ભગવાનના બાળક છીએ. તો આપણે આ બાળક તરીકે આપણે જે ઈચ્છા કેળવીએ, ભગવાન કહે છે કે ભાઈ ઠીક છે, બાળક છે ને રમવા દે ને. એટલે દેવી દેવતા તરીકે, રમકડા તરીકે આપણે લઈએ તમારે, માની લ્યો ચાલો એના શરણે જાય છે, જવા દે. એની આરાધના કરવા માંગે છે, કરવા દે. આજે નહીં તો કાલે એ સમજશે ને, જ્ઞાન આવશે ને, એ પણ તો મોટો થશે તમારે. એટલા માટે ભગવાન પણ એમાં બાધા બનતા નથી અથવા તો અવરોધક બનતા નથી. તો આના દ્વારા આપણે એ પણ સમજી શકીએ છીએ કે જ્યારે આપણે દેવી દેવતાના શરણે જઈએ છીએ અને જે વિધિ વિધાનોનું પાલન કરીએ છીએ અને આપણી જે શ્રદ્ધા હોય છે, એ શ્રદ્ધા પણ તો કોના પ્રતાપે ટકેલી છે? ભગવાને અહીંયા કીધું ને કે તેની શ્રદ્ધાને સ્થિર કરું છું. એ પણ તો ભગવાનના પ્રતાપે ટકેલી છે. આજે જે નાનપણમાં આપણે રમકડાથી રમતા હતા, એ રમકડા પણ આપણને લાવીને કોણ દેતા હતા? આપણા મા બાપ જ દેતા હતા ને તમારે. એટલે આવી રીતે આપણે સમજી શકીએ કે બધામાં ભગવાનની કૃપા રહેલી છે આપણા ઉપર. હવે અહીં આગળ ભગવાન આપણને 22મા શ્લોકમાં કહે છે કે આવી શ્રદ્ધાથી યુક્ત થયેલો. કેવા પ્રકારની શ્રદ્ધા છે સમજાવી ગયું આપણે કે ભાઈ ભૌતિક ઇન્દ્રિયો અથવા શરીર સુખની પ્રાપ્તિ કરવા માટે આપણે એવી શ્રદ્ધામાંથી યુક્ત થઈને આપણે જઈએ છીએ. તે અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે અને પોતાની ઈચ્છાની પૂર્તિ કરે છે. આપણે જાણીએ છીએ બધા દેવી દેવતાઓને ભગવાને અલગ અલગ પોર્ટફોલિયો આપેલા છે. જ્યારે આપણે લેવલ 1 હોઈએ છીએ ત્યારે આપણે કેબિનેટ ઓફ મિનિસ્ટરના દાખલા દ્વારા સમજીએ છીએ કે જેમ પ્રાઇમ મિનિસ્ટર હોય અને કેબિનેટ ઓફ મિનિસ્ટર હોય, બધા મિનિસ્ટરને એક પોર્ટફોલિયો આપેલા હોય, તેવી રીતે બધા દેવી દેવતાઓને ભગવાને અલગ અલગ શક્તિઓ આપેલી છે તમારે.
જેમ કે લક્ષ્મી માતાને કીધું છે કે તારે બધાને લક્ષ્મી પ્રાપ્ત કરાવવાની, સરસ્વતી માતા બધા આપણને જ્ઞાન પ્રાપ્ત કરાવે છે, ગણેશ ભગવાન આપણા બધી બાધાઓ દૂર કરે છે તમારે, પાર્વતી માતા આપણને મન ચાહો આપણને લાઈફ પાર્ટનર મેળવવામાં મદદ કરે છે તમારે. હજી આપણે થોડી બીજી રીતે પણ જોઈએ તો સૂર્યનારાયણ જે છે બધા આપણને પ્રકાશ આપે છે, ઇન્દ્રદેવ વરસાદને રોકે છે, ચંદ્રદેવ આપણને શીતળને છાયા આપે છે. આ બધા દેવી દેવતાઓ પાસે અલગ અલગ બધું સૃષ્ટિનું આપણે નિયમન કરવા માટે ભગવાને બધાને અલગ અલગ પોર્ટફોલિયો આપેલા છે તમારે. અને આપણી જે વ્યક્તિગત ઈચ્છા હોય વ્યક્તિગત ઈચ્છાઓ માટે પણ ભગવાને આવી રીતે બધા અલગ અલગ દેવી દેવતાઓને શક્તિઓ આપેલી છે. તો આ ભગવાન જે કહે છે કે ભાઈ આવી રીતે જ્યારે આપણે દેવી દેવતાને શરણે જઈએ છીએ તો આપણી જે શ્રદ્ધા ભગવાન દ્વારા સ્થિર કરવામાં આવે છે અને આપણી ઈચ્છાની પૂર્તિ માટે આપણે જઈએ છીએ દેવી દેવતાઓ પાસે, તો એના માટે ભગવાન કહે છે પરંતુ વાસ્તવિકતા એ છે કે આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે. એટલે કે ભાઈ દેવી દેવતાઓ જે આપણને વરદાન આપે છે અથવા તો જે આપણી ઈચ્છાની પૂર્તિ કરે છે, અલ્ટિમેટલી એ શક્તિ પણ એને કોના તરફથી આવેલી છે? તો ભગવાન કહે છે એને મારા થકી જ પ્રાપ્ત થાય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ આ બધા એ લોકોને શક્તિઓ આપેલી હોય છે કે જેના દ્વારા જ આપણી ઈચ્છા પૂર્તિ કરે છે અથવા તો આપણને એવા વરદાનો પ્રાપ્ત થાય છે. તો એની પાછળનો પણ જે સ્ત્રોત છે એ ભગવાને અહીંયા આપણને ક્લિયર કર્યો. હજી આગળ ભગવાન બતાવે છે કે હવે એનું પરિણામ બધું શું આવે છે એ પણ બતાવે છે. તો કે અલ્પ બુદ્ધિવાળા શું કામે કહે છે? કારણ કે એને પોતું હજી ખબર નથી કે ભાઈ સાચું જ્ઞાન શું છે તમારે. અલ્પ બુદ્ધિવાળા મનુષ્ય દેવોની પૂજા કરે છે અને તેમને મળનારા ફળ સીમિત તથા અસ્થાયી હોય છે. સીમિત એટલે લિમિટેડ અને અસ્થાયી એટલે કે ભાઈ ટેમ્પરરી તમારે. તો શું કામે દેવી દેવતાઓ પાસેથી જે આપણને ફળ મળે છે ભગવાન કહે છે કે સીમિત અને અસ્થાયી છે? કારણ કે દેવી દેવતા ઇટસેલ્ફ પોતા તો સીમિત છે ને તમારે. આજે જેમ કે બ્રહ્માજીનું પણ આયુષ્ય છે તમારે, એનો પણ તો નાશ થવાનો છે, મહાપ્રલય થવાનો જ છે તમારે. માનસી માતાજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, બધાને વિનંતી એટેન્ડન્સ ભરી દે. તો બ્રહ્માજીનો પણ આપણે નાશ થવાનો છે, મહાપ્રલય થવાનો છે તમારે. તો હવે જેમ કે એ લોકો પોતે જ ટેમ્પરરી હોય, એનું અસ્તિત્વ ટેમ્પરરી હોય અને એ લોકો પાછળ જે શક્તિઓ આપેલી છે એ પણ ભગવાન દ્વારા જ પ્રાપ્ત થયેલી છે અને એ પણ પૂરેપૂરી નથી. આજે જેમ કે આપણને બધી ચીજ જોતી હોય તો આપણે એક દેવી દેવતા પાસે જઈએ તો બધી ચીજ આપણને પૂર્ણ ન કરી શકે તમારે. આપણને લક્ષ્મી જોતી હોય તો આપણે લક્ષ્મી દેવી પાસે જઈએ તમારે. ગણેશ ભગવાન પાસે આપણે વિઘ્નોને દૂર કરવા માટે જઈએ તમારે. અને આપણે ગણેશ ભગવાન પાસે જઈને લક્ષ્મી માંગીએ તો આપણને ઓછું ફળ મળે તમારે અથવા લિમિટેડ મળે તમારે. એવી જ રીતે સરસ્વતી માતા પાસે આપણે જઈએ અને એને કહીએ કે મારા વિઘ્નો દૂર કરી દે તો કદાચ આપણને ઓછું ફળ મળે. ત્યાંથી આપણને જ્ઞાન મળે તમારે. એટલે કે બધા પાસે લિમિટેડ બધું હોય છે. બધી ચીજો એક જણ આપણી પૂર્તિ કરી શકતા નથી. અને એ પણ જે આપણને મળી રહ્યું છે એ પણ ટેમ્પરરી શું કામે? કારણ કે એ જે દેવી દેવતાઓનો જયારે નાશ થશે તમારે અથવા જયારે મહાપ્રલય આવશે તમારે, તો એ લોકો તરફથી જે આપણને મળ્યું હશે તો આપણે બાકી રહેવાના છીએ? પેલો પ્રલય તો આપણો જ થશે ને, પછી દેવી દેવતાઓનો થશે. તો આપણને પણ જે મળ્યું એ પણ તો બધું અસ્થાયી થઈ ગયું ને તમારે. તો આ સેન્સમાં ભગવાન કહે છે કે ભાઈ સીમિત અને અસ્થાયી છે. અને પછી હવે ભગવાન આપણને આપણી જે આગલી ગતિ શું થાય છે એ પણ ભગવાન આપણને બતાવે છે કે દેવોને પૂજનારા લોકો દેવલોકમાં જાય છે, પરંતુ મારા ભક્તો મારા પરમધામને જ પામે છે. એટલે કે ભાઈ જ્યાંની જે ટિકિટ કપાવેલી હોય આપણે એ જ ડેસ્ટિનેશનમાં આપણે એ જ ફ્લાઇટમાં આપણે બોર્ડ કરવું પડે અને એ જ ડેસ્ટિનેશનમાં આપણે પહોંચીએ. ઓલું કહેવત છે ને કે ભાઈ ઓલ્ડ રોડ્સ ડુ નોટ લીડ ટુ રોમ તમારે. એટલે કે ભાઈ બધા રસ્તા ભગવાન તરફ એક જ બધા રસ્તા નથી જતા તમારે. આપણે દેવી દેવતાને પૂજા હોય તો દેવી દેવતાના ધામ સુધી જ આપણે જઈએ તમારે. પણ ભગવાન શ્રી કૃષ્ણને પૂજા હોય તો જ આપણે ભગવાનના ધામ સુધી આપણે પહોંચી શકીએ. હવે પછી ભગવાન આપણને 24મા શ્લોકમાં કહે છે કે મને એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્ય માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વ ધારણ કરેલું છે. અને આ શ્લોકોના માટે છે જેમાં આપણે આ બધા આપણે કહીએ ને કે 20, 21, 22, 23 આપણે દેવી દેવતાઓના સંદર્ભમાં હતા શ્લોક આપણે. અને આ શ્લોક પર્ટિક્યુલરલી છે આપણે જે લોકો નિરાકાર, નિર્વિશેષ, નિર્ગુણવાદી, માયાવાદી, અદ્વૈતવાદી જે કાંઈ પણ કહીએ આપણે એના માટે છે તમારે. એને ભગવાન એકદમ બહુ સરસ રીતે સ્પષ્ટ શબ્દોમાં જવાબ આપે છે કે ભાઈ હું નિરાકાર ક્યારેય નહોતો. એ લોકો મને ધારે છે કે ભાઈ હું નિરાકાર છું, નિર્ગુણ છું અને અત્યારે જયારે હું દેહધારી રૂપ લઈને આવેલું છું તો એ ત્યારે મેં શરીર ધારણ કરેલું છે અને ફરીથી પાછું હું નિરાકારમાં પરિવર્તિત થઈ જાય છે. એવું નથી તમારે. ભગવાન આપણે શું કામ એમ કહી શકીએ કે ભાઈ એવું નથી? કારણ કે જો તમે બીજા અધ્યાયના 12મા શ્લોકમાં પણ ભગવાન
આત્મજ્ઞાન આપવાનું શરૂઆત કરે છે એની પહેલા અર્જુનને શું કહે છે કે એવું નહોતું કે આ બધા પહેલા નહોતા, ન ત્વે વાહમ જાતુ નાશમ ન ત્વે નેમે જનાતિપા ન ચૈવે ન ભવિષ્યમ સર્વે વયમ હતા પરમ તમારે. એટલે કે એવું નહોતું કે આ બધા રાજાઓ પહેલા નહોતા, અને એવું પણ નથી કે ભવિષ્યમાં પણ ન હોઈએ. તો એ ચીજ ભગવાનને પણ એપ્લાય થાય છે. એટલે કે ભગવાન પણ પહેલા આકારવાળા હતા અને અત્યારે પણ આકારવાળા છે અને ભવિષ્યમાં પણ આકારવાળા રહેવાના છે. ભગવાન એના ધામમાં પણ આપણે આકારવાળા છે તમારે. ભગવાન નિરાકાર નિર્ગુણ નથી તમારે. હજી ભગવાન આપણને આગળ ચોથા શ્લોકમાં ચોથા અધ્યાયમાં પણ બતાવે છે કે ભાઈ મારા અને તારા અનેક જન્મો થઈ ચુક્યા છે. હું બધાને યાદ રાખી શકું છું પણ તું યાદ રાખી શકતો નથી. તો ભગવાનના તો કેટલા બધા અવતાર આવી ગયા તમારે. ભગવાનને તો બધું જ યાદ છે ને તમારે. ભગવાન તો આપણે કહીએ ને કોઈ પણ આકાર લઈ શકે છે. માછલીનો પણ મત્સ્ય અવતાર તરીકે પ્રગટ થઈ શકે છે, કાચબા તરીકે, કુર્મા અવતાર તરીકે આવી શકે છે, નરસિંહ અવતાર એટલે કે અડધું માનવ ને અડધું સિંહનું શરીર લઈને આવે છે તમારે, રામોવતાર તરીકે પણ આવે છે, કલ્કી અવતાર તરીકે પણ આવવાના છે, બુદ્ધ અવતાર તરીકે પણ આવી ગયા છે. એટલે કે ભગવાન જે ચાહે એ પ્રમાણે પોતે આકાર ધારણ કરી શકે છે. ભગવાન માટે કોઈ લિમિટેશન નથી આપણે. અને પછી આગળ કહે છે કે તેમના અલ્પ જ્ઞાનના કારણે, તેમના એટલે કોના? આ લોકો નિરાકારવાદી નિર્વિશેષવાદીઓના અલ્પ જ્ઞાનના કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. ભગવાનની પ્રકૃતિ કેવી છે? જેમ ભગવાને જ આપણને ચોથા અધ્યાયમાં કીધું ને કે જે મારી જન્મ અને કર્મોની પ્રકૃતિ જાણી લે છે એ પણ ફરીથી પાછો આ મૃત્યુલોકમાં જન્મ લેતો નથી તમારે. પણ આ લોકો તો સમજી જ શકતા નથી તમારે. એ લોકો તો ખાલી એમ જ ધારે છે કે ભગવાન નિરાકાર છે અને ભગવાન નિર્ગુણ છે અને ભગવાન નિર્વિશેષ છે તમારે. અને એટલા માટે ભગવાન કહે છે કે મારી અવિનાશી અને સર્વોપરી. ભગવાને પોતે કીધું ને કે હું અજન્મા છું તમારે. અને મારું દેહ જે છે તમારે દિવ્ય દેહ છે, જે ક્યારેય નાશ પામતું નથી. એટલે કે ભગવાન અવિનાશી છે તમારે. ભગવાનનો ક્યારેય નાશ નથી થવાનો. ગમે તેવા પ્રલય આવે, મહાપ્રલય આવે કે ગમે તે આવે તમારે, ભગવાનનો નાશ કદી નથી થવાનો. ભગવાનની સર્વોપરી પ્રકૃતિ એટલે કે ભગવાન ગુણાતીત છે તમારે. તો આ લોકો ભગવાનને એ રીતે રૂપમાં જાણી શકતા નથી, કારણ કે એ લોકોનું માનવું એક છે કે ભાઈ ભગવાન ખાલી એક ઉર્જા, શક્તિ અથવા તો એક પ્રકાશ છે તમારે. અને એ જ એન્ડ પોઈન્ટ છે તમારે. અને આ લોકોના સંદર્ભમાં હજી એક શ્લોકમાં હવે ભગવાન આપણને કહે છે 25મા શ્લોકમાં કે હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિવાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ કરતો નથી. અહીંયા મૂર્ખ અને અલ્પ બુદ્ધિવાળા માણસો ભગવાન કોના તરફ નિર્દેશ કરે છે? તો કે જે લોકો આવી રીતે ભગવાનને ઉર્જા, શક્તિ અથવા પ્રકાશ અથવા નિર્ગુણ રૂપમાં વિચારે છે તમારે. અહીંયા અલ્પ બુદ્ધિ અને મૂર્ખ ઓલા લોકોના સંદર્ભમાં નથી કે જે લોકો દુષ્ટ છે, મૂર્ખ છે, એના સંદર્ભમાં નથી. જે ભગવાનની શરણાગતિ લેતા એના સંદર્ભમાં નથી. એ ટોપિક તો ભગવાને ત્યાં પૂરો કરી દીધો તમારે. પણ અહીંયા મૂર્ખ અને અલ્પ બુદ્ધિ વાળા જે છે, ઇવન દેવી દેવતાનો પણ શરણાઈ જાય છે એના સંદર્ભમાં પણ આ ચીજ નથી તમારે. અહીંયા મૂર્ખ અને એ પણ ભગવાને ત્યાં ઓલરેડી ક્લિયર કરી દીધું કે જે લોકો અલ્પ બુદ્ધિ વાળા છે એની ગતિ શું થાય છે તમારે. પણ અહીંયા મૂર્ખ અને અલ્પ બુદ્ધિ વાળા કેવળ અને કેવળ આપણે નિરાકાર અને નિર્વિશેષવાદી લોકો માટે જ એપ્લાય થાય છે તમારે. તો એના માટે ભગવાન કહે છે કે ભાઈ હું પણ પોતાની એ લોકો સામે પ્રગટ કરતો નથી. જો એ લોકો મને આવી રીતે ધારતા હોય અથવા તો વિચારતા હોય, તેમને માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવરત રહું છું. ભગવાનની અંતરંગ શક્તિ કઈ? તો કે ભાઈ યોગ માયા છે નહીં. આપણે જેમ કે સતોગુણ, રજોગુણ, તમોગુણને પાર કરી જઈએ તો પણ ભગવાનનો એક પડદો આવે છે. આજે જેમ કે જે નિરાકાર નિર્વિશેષવાદી લોકો હોય એ ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરતા હોય, હઠ યોગ કયો, અષ્ટાંગ યોગ કયો, જ્ઞાન યોગ કયો, કે ગમે તે રીતે વોટ એવર ઇટ ઇઝ તમારે, તો એ લોકો પણ શું છે ત્રિગુણી માયાની પરે તો થાય છે જ તમારે. સતોગુણથી પણ પરે થાય છે, ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરે છે એ લોકો તમારે. પણ એ લોકો શું છે ત્યાં જઈને સીમિત થઈ જાય છે. જ્યારે ભગવાનની તો શું આ શક્તિ ને ઉર્જા, એટલે કે શક્તિની પાછળ એક શક્તિમાન તરીકે પોતે રહેલા છે, ત્યાં સુધી લોકો પહોંચતા નથી. અને એ પહોંચવા માટે જે યોગ માયાનો પડદો જે છે એ આપણે પાર થાય તો જ ભગવાન ના એ લોકોને દર્શન થાય. કારણ કે એ લોકો માનવા જ રેડી નથી, તો ભગવાન પણ પોતાને યોગ માયાના પડદાથી આવૃત રાખે છે. અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મ તથા અવિનાશી છું. એટલે કે ભગવાનનું જે સાકાર રૂપ છે, ભગવાનનું જે દ્વિભુજા રૂપ છે, એ લોકો પ્રત્યે એ લોકો અજાણ હોય છે અથવા તો અજ્ઞાન હોય છે. અને એવી રીતે એ લોકો કહે છે કે ભગવાન જ્યારે સાકાર રૂપમાં આવે છે ત્યારે એ પણ માયાના પ્રભાવ હેઠળ આવી જાય છે. પણ ભગવાન સાકાર રૂપમાં આવે છે ત્યારે પણ માયાના પ્રભાવ હેઠળ ક્યારેય આવતા નથી. માતાજી આપણે મ્યુટ કરું છું. અને ભગવાન અવિનાશી છે. તો આ રીતે આ બે જી અમરીશાન પ્રભુજી શું કહેશો? આજે કેમ આપનો વિડીયો ઓફ છે અમરીશાન પ્રભુજી? દર્શન આપો ને.
હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, અહીંયા મૂર્ખ શબ્દમાં એ રીતે લઈ શકાય ને કે ધારો કે આપણે કોઈ MLA ને મળવું હોય તો ડાયરેક્ટ મળી નહીં શકતા, તો ભગવાન તો ક્યાંથી મળે આપણને? ડેફિનેટલી એમ જ છે. આપણે જેમ કે અત્યારે પ્રાઇમ મિનિસ્ટર કે એને મળવું હોય તમારે તો શું આપણે ડાયરેક્ટ એપોઇન્ટમેન્ટ લઈ શકીએ? આપણે સંપૂર્ણ રીતે આપણે ન જાણતા હોઈએ, નો આપણને જ્ઞાન હોય તમારે, અને આપણે માની લ્યો એના કોઈ આસિસ્ટન્ટ નહીં કે અથવા તો દિલ્હી શહેર પહોંચી ગયા કે હું પ્રાઇમ મિનિસ્ટરને મળીને આવતો રહ્યો, તમારે એ થાય કઈ? તમારે ભાઈ દિલ્હીમાં પ્રાઇમ મિનિસ્ટરનો નિવાસ છે, બધું બરાબર છે, પણ એ ભગવાનના ધામ સુધી અથવા તો પ્રાઇમ મિનિસ્ટરના ઘર સુધી જ્યાં સુધી ન પહોંચે અને એની સામે રૂબરૂ ન બેસે ત્યાં સુધી મળેલા ન કહેવાય. તો આવી જ રીતે જે લોકો નિરાકારવાદી હોય છે એ લોકો સમજે છે કે અમે દિલ્હી પહોંચી ગયા એટલે પ્રાઇમ મિનિસ્ટરને મળી ગયું તમારે. એવી રીતે ભાવનાથી લોકો આગળ વધે છે. હરે હવે પછી કૃષ્ણ. ભગવાન જે હરે કૃષ્ણ માતાજી, બોલો શું કહેશો? પ્રભુજી, એક પ્રશ્ન હતો મારો કે જે ભૌતિક વાદીઓ છે, બધા ભૌતિક બધાની ઈચ્છા છે કે એ પૂરી કરવા માટે લોકો લક્ષ્મીજીને એને પૂજે છે. તો જયારે આપણે એમને સમજાવીએ છીએ કે તમારે કૃષ્ણ ભગવાનની સેવા કરવી જોઈએ, તો આ તમે જે સમજાવ્યું એ સંદર્ભમાં આપણે જયારે એ લોકોને એક્સપ્લેન કરીએ છીએ તો એ લોકો કહે છે કે તમારા કૃષ્ણ ભગવાન તો અમારી ઈચ્છા પૂરી નહીં કરી શકે. તો આપણે એમને શું સમજાવી શકીએ? એમ કે છે કે અમારે લક્ષ્મીજીની જ ઈચ્છા છે, સપોઝ તો એ લોકોને આપણે કેવી રીતે સમજાવવું કે લક્ષ્મીજી છે એ તમે જો એને પણ તમારે ભજવું હોય તો શ્રી કૃષ્ણનું પણ શરણ તમારે લેવું જોઈએ કે અલ્ટિમેટલી જે લક્ષ્મીજી છે એ પણ પ્રભુને જ માને છે. સો બધી રીતે આપણે કેવી રીતે સમજાવી શકીએ? જો માતાજી, આમાં છે ને સૌથી પહેલા તો હું તમને કહીશ કે તમારે સમજાવવાનો પ્રયત્ન જ નથી કરવાનો. આજે જેમ કે એણે તમને શું પ્રશ્ન પૂછ્યો કે ભાઈ લક્ષ્મીજી, અમે કૃષ્ણ ભગવાનની જો ભક્તિ કરશું તો અમને લક્ષ્મી તો નહીં આપે ને. અમને લક્ષ્મી છે, અમને લક્ષ્મીજીથી મળી જાય છે, અમે એને પૂજા કરશું, દિવાળી આવશે, લક્ષ્મી પૂજા ને બધું કરશું, અમને સરસ રીતે લક્ષ્મી મળી રહે છે અને એમાં જ લોકો સંતુષ્ટ છે તમારે. તો હવે તમારે એને સામે પ્રશ્ન પૂછવો જોઈએ કે તમે આજે આટલી બધી લક્ષ્મી ભેગી કરો છો, લક્ષ્મીજીને પૂજો છો, એમાંથી તમે શું સાથે લઈ જવાના છો? એના પ્રશ્નની સામે છે ને તમારે એવા પ્રશ્ન પૂછવાનો કે એ નિરુત્તર થઈ જાય તમારે. અથવા તો માની લો એ તમારે બરાબર છે, તો તમને કહેશે ભાઈ એમ તો તમે કોણ કોઈ સાથે લઈ જવાના છે, પણ અમે માણીએ તો છીએ ને, તમારે ભોગવીએ તો છીએ ને તમારે. હવે પછી તમારે નેક્સ્ટ પ્રશ્ન પૂછવાનો. તમારી વાત એકદમ સાચી છે, તમે શું અહીંયા માણવા જ આવ્યા છો? તમે અહીંયા ભોગવવા જ આવ્યા છો? તમને ખબર છે તમારી આ માણી અને ભોગીને તમારી આગલી ગતિ શું થવાની છે? ઈ જ્ઞાન છે તમને? તમને મનુષ્ય જીવન શું કામે મળ્યો છે એ તમને ખબર છે? આવા પ્રશ્નો જ્યારે પૂછો તમારે તો કદાચ એની પાસેનો જવાબ તમને નહીં મળે. ત્યાર પછી જો તમારી પાસે આવે ને તો ઠીક છે, તમને સમજાવો તો તમારે સમજાવવાનો પ્રયત્ન કરવાનો. નહીં તો તમે ગમે તેટલું એની પાસે સમજાવવાનો તમે પ્રયત્ન કરશો, એ દિવાલ સામે માથા પટકવા જેવું જ છે. તમારે નહીં માને, કારણ કે એ ભૌતિકવાદી છે ને. એ હજી પોતે માયામાં સપડાયેલો છે અને પોતાની ભૌતિક તૃપ્તિ અને ઇન્દ્રિય સુખ માટે જ એમાં આગળ વધવા માંગે છે. તો ભગવાને તો આગલા શ્લોકમાં જ આપણને કીધું ને કે જેની બુદ્ધિ માયા વડે હરાઈ ગઈ છે એ લોકો દેવોના શરણે જાય છે. તમારે બસ ઓલમોસ્ટ પ્રભુજી બધા જ લોકો ભૌતિકવાદીઓ જ છે. બધા જ લોકોને ભૌતિક સુખ સમૃદ્ધિ જ જોઈએ છે. સો જ્યારે પણ આપણે લોકોને કઈ પણ વસ્તુ કહીએ ત્યારે લોકો આપણે આવો જ ઉત્તર આપે છે કે અમારે તો આ બધું જોઈતું હોય તો અમારે શ્રી કૃષ્ણને ભજવા કે ના ભજવા. એટલે ત્યારે આપણે થોડા ડિફિકલ્ટ થાય છે લોકોને સમજાવવા. એટલે પ્રશ્ન થયો. હરે કૃષ્ણ. ના, સારો પ્રશ્ન હતો તમારો, પણ એ કહું તો તમારે પ્રશ્નની સામે છે ને પ્રશ્ન પૂછીને તમારે એનું નિરાકરણ લાવવું પડશે. એ પ્રશ્નની સામે તમે એને સમજાવવા માંગશો ને તો તમારી મહેનત કામમાં નહીં લાગે. તમે નિષ્ફળ જ જાશો તમારા. ઓકે, ચાલો હવે પછી ભગવાન આપણને 26મા શ્લોકમાં કહે છે કે હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું છે, વર્તમાનમાં થઈ રહ્યું છે અને હવે જે થવાનું છે તે બધું જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. તો આ જે ભગવાન આપણને બતાવે છે, આના સંદર્ભમાં આપણે જો કહીએ ને કે બીજા અધ્યાયનો 12મો શ્લોક, ચોથા અધ્યાયમાં જે ભગવાન કહે છે કે ભાઈ અર્જુનનો પ્રશ્ન આવે છે કે કેવી રીતે તમે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન વિવસ્વાનને આપ્યું, તમે તો ત્યારે મારી સામે ઉભેલા છો,
ત્યારે પણ આપણે હિસ્ટ્રી પ્રમાણે જાણ્યા હતા કે 12 કરોડ પહેલા ભગવાને આ જ્ઞાન આપ્યું. ભગવાન હજી પણ યાદ છે બધું. અને આ શ્લોકને 7મા અધ્યાયનો 26મો શ્લોક, આ ત્રણેય શ્લોકને જો આપણે એક લાઈનમાં આપણે બાંધીએ ને તો આપણે છે ને બધી સમજણ ક્લિયર થઈ જાય કે ભગવાન ત્રિકાળ જ્ઞાની છે અને ભગવાનને બધું ખબર છે. અને આ સમજણ કેળવીને પણ આપણે જો એમ માની લઈએ કે ભાઈ જે થવાનું છે તો થવાનું જ છે તમારે, શું કામ મારે કર્મ કરવા કે શું કામ મારે કોઈ ચીજમાં પ્રવૃત્ત થવું, તો એટલું આને એ રીતે આપણે સમજવાનું છે તમારે કે ભાઈ આપણે જેવા જેવા કર્મ કરીએ છીએ ને, જેવા જેવા ભાવમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ અથવા તો જેવા જેવા ગુણોનો આપણા ઉપર પ્રભાવ હોય છે ને, એના સંદર્ભમાં આપણી આગલી ગતિ શું થાય છે ને નિર્ધારિત હોય છે. એટલા માટે ભગવાન કહે છે કે હું બધું જ જાણું છું, ભવિષ્યમાં પણ શું થવાનું છે. અને આપણી જે આત્મા જે નિરંતર યાત્રા કરતી આવી છે એ કેવી પરિસ્થિતિમાંથી, કેવા સંજોગોમાંથી, કેવી યોનિઓમાંથી અને શું એની ઈચ્છાઓ ધરાવેલી છે, શું કર્મો કરેલા છે, એ બધું પણ ભગવાન જાણે છે તમારે. એટલા માટે ભગવાન કહે છે કે ભાઈ હું સર્વ જીવોને જાણું છું. આપણે છે ને આપણે પોતાની જાતને સારી રીતે નથી જાણતા જેટલા ભગવાન છે ને આપણને જાણે છે. તો કોઈને પણ આપણે જો જાણીએ, આપણે એના જો શરણે જઈએ અને એ આપણને માહિતી આપે તમારે, આજે જેમ કે શું છે આપણા મા બાપ હોય, હવે આપણા મા બાપ આપણે પાસે જઈએ ને કે ભાઈ મારી ક્યાં ભૂલ થાય છે, મારી ક્યાં હું અટકેલો છું, તમે મને જરાક સરસ રીતે સમજાવો, જ્ઞાન આપો. તો ઘણી વાર છે ને આપણને સાચું અને સારું માર્ગદર્શન અને સલાહ સૂચન પણ મળે તમારે. પણ આપણે આપણા પોતાના અહંકારમાં આપણે પડેલા હોઈએ, મેં કર્યું એ સાચું કર્યું, તમારા કરતા વધારે બુદ્ધિમાન હું છું, મારી ગણતરી બરાબર છે, હું ખોટો હોય જ ન શકું, હું આમ જ જોઈ શકું તમારે. તો પછી શું આપણને આપણા મા બાપે માર્ગદર્શન અથવા સલાહ સૂચન આપવાના છે તમારે? નથી જ આપવાના. જેમ અહીંયા દેવ્યાની માતાજી આપણને પ્રશ્ન પૂછ્યો ને કે ભાઈ ઘણા લોકો આવી રીતે આપણને છે ને કદાચ આપણને પણ મિસગાઈડ કરવામાં એ લોકો પડેલા કે ભાઈ તમારા કૃષ્ણ ભગવાન શું મને લક્ષ્મી આપશે? આપણે પોતે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ લક્ષ્મી આપવા માટે નથી બેઠા તમારે. ભગવાન શ્રી કૃષ્ણ તો પોતાના ધામમાં લઈ જવા માટે છે તમારે. લક્ષ્મી જેને આપવાની એના માટે તો ભગવાને બધાને નિયુક્ત કરેલા જ છે તમારે. તો પછી ભગવાન શું કામ એમાં પોતાનો ટાઈમ બગાડે તમારે? તો આ રીતે જયારે આપણે સમજીએ કે ભાઈ ભગવાન જો આપણને સારી રીતે જાણે છે તો આપણે એના શરણે જઈએ કે ભગવાન મારી ક્યાં ભૂલ થાય છે, હું શું કામે અટકું છું, મેં એવા ક્યાં ખોટા કૃત્યો કરેલા છે તમારે. તો છે ને ભગવાન આપણી અંદર રહેલા પરમાત્મા તરીકે આપણને પણ પ્રેરણા આપે તમારે. પણ આપણે જેમ ભગવાને કીધું નહીં, ભગવાન બધાને જાણે છે પણ આપણે કોઈ એને જાણતું નથી. તો આવા ભાવથી, આવી કે નહીં કે પ્રેમ અને લાગણીથી અથવા તો આવી જિજ્ઞાસાથી છે ને આપણે ભગવાન પાસે નથી જતા. ભગવાન પાસે આવી ભાવનાથી આપણે જઈએ ને તો ભગવાન તો આપણી પાસે બધું આપણે કે ને કે બતાવવા રેડી જ છે તમારે. ભગવાને કીધું ને કે એવો ભાવ વાળો એવી મારી ભક્તિમાં તલ્લીન થયેલો હોય મને પણ પ્રિય છે અને હું પણ એને પ્રિય છું તમારે. અને ભગવાન એ પણ બતાવી દીધું કે ભાઈ મારો આત્મા બને છે તમારે. તો આની સાથે ભગવાન શું શેર ન કરે તમારે? આપણો જે ગાઢ મિત્ર હોય એની સાથે જ બધું આપણે શેર કરીએ ને. તો ભગવાન તો આવા ભક્તોને બધાની રાહ જોઈને બેઠા છે ને. એટલે ભગવાન પણ અહીંયા પોતે કહે છે કે ભાઈ મને કોઈ નથી જાણતું તમારે. હું બધા વિશે બધું જાણું છું તમારે, એના ભૂતકાળનું, વર્તમાનનું, ભવિષ્ય. તેમ છતાં પણ એ મને પૂછવા જ નથી આવતો, મને પૂછતો જ નથી તમારે. એટલા માટે અહીંયા ભગવાન કહે છે કે ભાઈ મને કોઈ જાણતું નથી તમારે. અહીંયા કહેવાનો ભાવનો શું છે? ભગવાન આમ ગર્વથી નથી કહેતા, ભગવાન અહંકારને નથી કહેતા કે હું બધાને જાણું છું ને કોઈ મને નથી જાણતું, એવો ભાવ નથી. પણ ભગવાનનો છે ને અહીંયા દયાળુ ભાવ છે તમારે, ભગવાનનો પ્રેમાળ ભાવ છે કે ભાઈ હું બધા વિશે બધું જાણું છું, તેમ છતાં કોઈ મારે આવી રીતે શરણે મારી પાસે આવતું નથી, મારી ભક્તિ નથી કરતું, મને મારી સેવા નથી કરતું, મને પૂછતું નથી, મને જાણવાની કોશિશ નથી કરતું. કોઈ આવો ભાવ લઈને તો આવતો જ નથી. કાં તો દુઃખી, કાં તો અર્થાર્થી, કાં તો જિજ્ઞાસુ. પણ જો સાચા ભાવથી આવે, સાચી લાગણીથી આવે, સાચી પ્રેમથી આવે તો ભગવાને કીધું ને કે મને પણ પ્રિય છે અને હું પણ એને પ્રિય છું અને મારો આત્મા છે તમારે. એને તો ભગવાન બધું બતાવવા રેડી જ છે તમારે. અહીંયાનો ભગવાનનો છે ને એક જાતનો કે ને કે અફસોસનો ભાવ છે. આપણે કહીએ કે શું કામે મારી પાસે કોઈ નથી આવતું અથવા તો મને જાણવાની કોશિશ નથી કરતા તમારે. ભગવાનનો અહીંયા કોઈ અહંકાર ભાવ નથી આપણે અહીંયા. હવે પછી આપણે આગળ જાણીએ તો 27મા શ્લોકમાં કહે છે કે હે ભારત, આનું પણ ભગવાન પણ પોતે કારણ બતાવે છે. હે શત્રુ વિજેતા, સર્વ જીવો જન્મ લઈને ઈચ્છા તથા દ્વેષથી ઉત્પન્ન થતા દ્વંદ્વોથી મોહગ્રસ્ત થઈને આસક્તિ અને મોહને પામે છે.
ભગવાન પણ જાણે છે કે ભાઈ શું કામે નથી મારી પાસે આવતો તમારે, એનું કારણ આ જ છે તમારે. આપણે જન્મ લઈને આપણે ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આવી જઈએ છીએ, અને એ ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ આપણે અલગ અલગ ઈચ્છાઓ કેળવીએ છીએ. રજોગુણ તમોગુણી ઈચ્છા અથવા તો દ્વેષ ભાવના ઉત્પન્ન થાય છે. ઓલાને મળી ગયું, મને કેમ ન મળ્યું, આની પાસે આમ છે, મારે પણ આ મેળવવું છે તમારે. આવા બધા આપણે દ્વેષથી અથવા તો અભાવથી આપણે, અથવા તો એવા બધા દ્વંદ્વો, વધારે છે ઓછું છે, મને પણ વધારે જોવે છે, મારે પણ ભેગું કરવું છે તમારે, મને હજી સુખ નથી મળ્યું, મને હજી આ નથી મળ્યું, મને ઓલું નથી મળ્યું. આ બધા દ્વંદ્વોથી આપણે મોહગ્રસ્ત થઈને આસક્તિ અથવા મોહને પામીએ છીએ. અને આ જ મોહ અને મોહમાં જેમ ભગવાને કીધું ને કે કોઈ મને જાણી શકતું નથી તમારે, એનું કારણ ઈ જ છે તમારે. જેમ દેવ્યાની માતાજીએ પણ કીધું ને કે મેક્સિમમ માણસો આપણને એ જ મળશે કે જે ભૌતિકવાદી છે તમારે. હજી કંઈક મેળવવું છે ઇન્દ્રિય તૃપ્તિ શરીર સુખ માટે, અથવા તો કંઈક ભેગું કરવું છે, અથવા તો વધારે ભેગું કરવું છે, અથવા તો વધારે માણવું છે તમારે. જાતા જ નથી ભગવાન પાસે તમારે. એટલે તો ભગવાને સ્ટાર્ટિંગમાં કીધું ને કે હજારોમાંથી લોકો કોક જ પ્રયત્ન કરે છે, અને જે પ્રયત્ન કરે છે એમાંથી પણ કોક વિરલો જ મને પ્રાપ્ત કરી શકે છે. હવે પછી જે 28, 29 અને 30 શ્લોક છે એના સંદર્ભમાં ભગવાન હવે આપણને બતાવશે કે ભાઈ આખી જિંદગી માની લો ન કર્યું અને ક્યાંક આપણી ભગવાનની કૃપા થઈ તો પણ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. 28મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય પૂર્વ જન્મના તથા આ જન્મના પુણ્ય કર્મો કર્યા છે. આપણે તો જાણતા નથી આપણે આ જન્મમાં પણ કેટલા પાપ કર્મો કર્યા છે અને પુણ્ય કર્મો કર્યા છે. તો આગલા જન્મની તો વાત જ જવા દે, પણ ભગવાને તો કીધું ને કે હું બધું જાણું છું તમારે, ભૂતકાળ વર્તમાન ને ભવિષ્ય તમારે. તો ભગવાનને બધું ખબર છે. એટલા માટે ભગવાન કહે છે કે જે મનુષ્યના આવી રીતે પૂર્વજન્મના પુણ્ય કર્મો એકત્રિત થયેલા હશે અને પાપ કર્મો સમૂળતા નાશ પામ્યા હશે તમારે, તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે. એટલે કે ઇનડાયરેક્ટલી છે ને ભગવાન આપણને એક બીજો રસ્તો બતાવે છે. કે પેલો રસ્તો તો ભગવાને બતાવી દીધો કે આ શરણાગત ભગવાનને થઈએ તો આપણે ત્રિગુણી માયાને ઓળંગી શકીએ તમારે. અને હવે અહીંયા બીજો રસ્તો બતાવે છે કે ભાઈ આપણે પણ આપણા પાપ કર્મોમાંથી અને બધા પુણ્ય કર્મો એકત્રિત કરવા હોય તો કેવી રીતે થઈ શકે બધું. ભગવાન કહે છે કે ભાઈ જેમ જેમ આપણે આવા સારા કર્મો કરતા રહેશું, પુણ્ય કર્મો કરતા રહેશું. અહીંયા પુણ્ય કર્મનો મતલબ શું છે? ભગવાનની એવી ભાવથી શરણાગતિ લેશું અને ભગવાનની એવી ભક્તિ કરશું. 3 પ્રકારની શરણાગતિ અથવા 3 પ્રકારની ભક્તિ બી આપણે કહી શકીએ. એક તો ભૌતિકવાદીના હિસાબે ભગવાનની શરણાગતિ લે છે અને ભગવાન પાસે કંઈક મેળવવાની ઈચ્છા છે તમારે. બીજું તમારે કઈ તો કે ભાઈ જે થાકી ગયો છે, હારી ગયો છે, કંટાળી ગયો છે તમારે આ ભૌતિક દુનિયાથી, અને હવે જેને ભગવાનની શરણાગતિ લે છે ને ભગવાનને કહે છે કે ભાઈ મને તમે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્ત કરાવો તમારે. આ આપણે કહી શકીએ બીજી ટાઈપની આપણે શરણાગતિ અને બીજી ટાઈપની ઈચ્છા તમારે. અને ત્રીજી ઈચ્છા છે તમારે કે ભાઈ હું તમારો દાસ છું, મારે તમારી સેવા કરવી છે, મારે કાંઈ તમારી પાસેથી જોતું નથી, કેવળ અને કેવળ તમારી ભક્તિ જોવે છે. તો આ જે છે આપણા સાચા પુણ્ય કર્મો છે તમારે. આ જ પુણ્ય કર્મો આપણને ભગવાનના ધામ સુધી લઈ જાય છે. અને આ જેટલા પુણ્ય કર્મો આપણે એકત્રિત કરેલા કરશું આપણે, અને એવા ભાવથી જયારે આપણે શરણાગતિ લીધેલી હશે તો ભગવાને કીધું છે ને કે તને બધા પાપ કર્મોમાંથી હું તને મુક્ત કરીશ. 18મા અધ્યાયના 66મા શ્લોકમાં કહે છે. તો આ રીતે પણ આપણે સમજી શકીએ કે બીજો રસ્તો જે છે ભગવાનના ધામમાં પહોંચવાનો, આપણે વધારે ને વધારે ભક્તિમાં પ્રવૃત્ત થવાનું અને સંપૂર્ણ ભાવથી આપણે ભગવાનની શરણાગતિ લેવાની. તો પણ આપણે ભગવાનના ધામમાં પહોંચી શકશું અને બધા દ્વંદ્વોથી મુક્ત થઈને અને મારી દ્રઢ સેવામાં પરોવાઈ જાય છે. હવે પછી ભગવાન 29 અને 30મા શ્લોકમાં આપણને બતાવે છે કે જે બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે. અહીંયા જો ભગવાન બુદ્ધિશાળી વર્ડ સાથે એડ કરે છે. આજે જે લોકો દર્શના માતાજી આપને મ્યુટ કરું છું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી બોલો. પ્રભુજી બોલો. આ મોહના દ્વંદ્વથી મુક્ત થવું એટલે? મોહના દ્વંદ્વથી મુક્ત થવું એટલે કે ત્રિગુણી માયાથી મુક્ત થવું આપણે. કારણ કે ત્રિગુણી માયા જ આપણને મોહ બધા ઉદ્ભવે છે તમારે. રજોગુણ ને તમોગુણ વધારે. કારણ કે એનાથી જ આપણે મોહિત થઈએ છીએ અને એનાથી જ આપણે મુક્ત થવાનું છે. એટલે કે ત્રિગુણી માયાથી મુક્ત થવાનું છે, એટલે કે ગુણાતીત થવાનું છે. તો એ ભગવાનની શરણાગતિ લઈને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. ક્લિયર હરિપ્રભુજી? હરે કૃષ્ણ. ક્લિયર. હવે અહીંયા ભગવાન આપણને શું કહે છે કે જે બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે. તો એકચ્યુઅલી જુઓ, જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્ત થવા માટે પણ છે ને 2 પ્રકારના માણસો આપણને મળે. એક તો પેલા પ્રકારનું જેમ આપણે આગલા શ્લોકમાં ડિસ્કસ કર્યું ને
કે જે થાકી ગયો હોય, હારી ગયો હોય, કંટાળી ગયો હોય, ત્રાસી ગયો હોય તમારે, કાં તો પત્નીથી ત્રાસ્યો હોય, કાં પતિથી કોઈ ત્રાસ્યા હોય, કાં બાળકોથી ત્રાસ્યા હોય, કાં પછી ધંધાથી ત્રાસ્યા હોય, ગમે તે વોટ એવર ઇટ ઇઝ મેટ ઇઝ, બહુ પોતે યાતના ભોગવી લીધેલી અને હવે આપણે કહે ને કે સહન નથી કરી શકતો અને હવે કે છે કે હવે મારથી સહન નહીં થાય, તમે મને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્ત કરાવો. તમારે એ પણ ભગવાનની શરણાગતિ લે છે તમારે, બરાબર છે, પણ આવું જ્ઞાન જેણે નથી કેળવેલું તમારે, કે ભાઈ આપણે તો ભગવાનના દાસ છે ને ભગવાનની ભક્તિ કરવાની છે તમારે, એટલે કે છૂટવા માંગે છે તમારે આમાંથી. તમારે એટલા માટે અહીંયા ભગવાન કહે છે કે જે બુદ્ધિશાળી મનુષ્ય, તો સાચી બુદ્ધિ એ જ છે કે ભાઈ આ ખાલી આપણે મુક્તિ કરીને આપણે કહીએ ને કે ભાઈ આપણે એમાંથી સંપૂર્ણ રીતે આપણે એમાંથી બાકાત થઈને આપણે જો ભગવાનની શરણાગતિ લેશું, એ આપણો સાચો ભાવ નથી. આપણે એ પણ એક જાતની ઈચ્છા જ કેળવી લઈએ આપણે તમારે. તો બેટર એ છે કે ભાઈ જો આપણે ભગવાનની આવી વિવેક બુદ્ધિ કેળવીને ભગવાનના દાસત્વ તરીકે ભગવાનની સેવા ભક્તિ કરવાના ભાવથી આપણે ભગવાનની શરણાગતિ લઈએ ને, તો ભગવાન ઓટોમેટિકલી આપણને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્ત કરવાના જ છે. સાથે સાથે આપણને પાપમાંથી પણ મુક્ત કરવાના છે. સાથે સાથે ભગવાન આપણને ત્રિગુણી માયામાંથી પણ આપણને પાર કરાવવાના છે. એટલે કે એક પર્પઝમાં આપણા 3 પર્પઝ સોલ્વ થઈ જાય છે તમારે. પણ તો આવા વ્યક્તિને કહેવાય કે બુદ્ધિશાળી મનુષ્ય તમારે. પણ તમે કંઈક મતલબ લઈને જાઓ કે ભાઈ મારે જન્મ મૃત્યુ જરા વ્યાધિ મુક્તિ થવું છે, ભગવાન કરી દેશે, ચાલો એ પણ તમારે, પણ તમે ભગવાનની સેવા અને ભક્તિ તો ન કરી શક્યા ને તમારે. કદાચ ત્યાં જઈને પણ તમે કંઈક એવા નિરાકાર રૂપમાં પણ પ્રાપ્ત કર્યા ભગવાને, તો ત્યાં જઈને, અને મોસ્ટલી જે લોકો જન્મ મરણમાંથી મુક્ત થવાની ઈચ્છા ધરાવે છે ને, એ લોકોને સાયુજ્ય મુક્તિ મળે છે. જેમાં અલગ અલગ 5 પ્રકારની મુક્તિ છે ને, અને સાયુજ્ય મુક્તિ ક્યારે ભગવાનના ધામ સુધી નથી જતી. સાયુજ્ય મુક્તિ કે ભાઈ ભગવાનના આવી રીતે એકરૂપ થવામાં, અથવા તો એ ભગવાન એના શક્તિ અથવા ઉર્જા તરીકે એમાં તેને સમાવી દે છે તમારે, અને ત્યાંથી પણ પતિત થવાના, વિચલિત થવાના ચાન્સ છે જ તમારે. પણ જે આવી રીતે બુદ્ધિશાળી મનુષ્ય હોય, એ આ એક પર્પઝથી એના 3 પર્પઝ સર્વ કરી દે છે. જન્મ મૃત્યુમાંથી મુક્તિ મેળવે છે, ત્રિગુણી માયામાંથી મુક્તિ મેળવે છે તમારે, અને સાથે સાથે ભગવાનના ધામમાં જઈને ભગવાનની સેવા પણ કરે છે. એટલા માટે ભગવાન એ કહે છે કે જે બુદ્ધિશાળી મનુષ્ય તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે, તેઓ વસ્તુત બ્રહ્મ છે. કારણ કે આટલી શુદ્ધ ભક્તિ અને અનન્ય ભક્તિ જો એને પ્રાપ્ત કરી લીધી ને, તો ઓલરેડી એને બ્રહ્મ લેવલ તો પ્રાપ્ત કરી જ લીધું લે છે તમારે. એટલા માટે ભગવાન કહે છે કે તે વસ્તુત બ્રહ્મ છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. અને દિવ્ય કર્મો એ જ કે ભગવાનની સેવા કરવી. હવે પછી છેલ્લા અંતિમ શ્લોકમાં આપણને કહે છે કે જે મનુષ્ય મને, અમને આ 2 શ્લોક છે ને, આમાં સંદર્ભમાં આપણે અમુક શબ્દો છે ને અર્જુન કેચ કરે છે તમારે. જેમ કે અહીંયા અધ્યાત્મ શબ્દ, તો અધ્યાત્મ શબ્દ અને હજી બ્રહ્મ શબ્દ, આના ઉપરથી 8મા અધ્યાયના શરૂઆતમાં 8 પ્રશ્ન પૂછશે કે ભાઈ બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે તમારે, કર્મ શું છે તમારે. અને હજી આપણે 30મા શ્લોકમાંથી પણ બીજા એવા 5 શબ્દ કેચ કરશે, જેમ કે અધિભૂત, અધિદેવ, અધિયજ્ઞ અને પ્રયાણકાલે. આ શબ્દો અર્જુન કેચ કરે છે, અને પછી આ બધું પૂછશે કે ભાઈ આ બધું શું ચીજ છે તમારે. તો પછી 30મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે મનુષ્ય મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને, પૂર્ણ ચેતનામાં એટલે કે શું, એનો ભાવ આપણે સમજી ગયા છે. ભગવાને શરૂઆત કરી હતી કે પૂર્ણ રક્ત અનુરક્ત થઈને મને ભજે છે તમારે, અથવા તો યોગ સાધનામાં યોગાભ્યાસ કરતો રહે છે તમારે. તો અહીંયા પૂર્ણ ચેતના એ જ છે કે ભાઈ આપણે ભગવાનના દાસ તરીકે ભગવાનની સેવા કરવી આપણો પ્રાથમિક ધર્મ છે તમારે. જન્મ મૃત્યુ જરા વ્યાધિની ચિંતા નથી કરવાની, આપણા આગલા જન્મોના પાપ કર્મોની પણ આપણે ચિંતા નથી કરવાની, ગુણાતીત થવાની પણ આપણે ચિંતા નથી કરવાની. આવા ભાવથી, અનન્ય ભાવથી આપણે જો ભગવાનની શરણાગતિ લીધેલી હશે, તેના બધા બેનિફિટ તો ભગવાન ઓટોમેટિકલી આપણને આપી જ દેવાના છે તમારે. તો આ થઈ આપણી પૂર્ણ ચેતના. એટલે કે આને પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞનો સર્વ પદ્ધતિઓનો નિયમાંક જાણ. આ જગત પણ એમના થકી જ છે, દેવી દેવતાઓ પણ એમના થકી જ છે, યજ્ઞો જે આપણે કરીએ છીએ પણ એમના માટે જ કરીએ છીએ તમારે. તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. આવી પૂર્ણ ચેતનામાં આપણે રહીએ, અંતકાળે આપણા છેલ્લા શ્વાસમાં, તો પણ આપણે ભગવાનને જાણી અને સમજી શકવાનો મતલબ શું, કે ભગવાનના ધામ સુધી આપણે પહોંચી શકીએ છીએ. તો જ આપણે જાણીને સમજી શક્યા કહેવાય. તો આ રીતે આપણો અહીંયા 7મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. સમરી તરીકે લઈએ આપણે તો ભગવાન આપણને એમની પોતાની પરા અને પરાશક્તિ વિશે પહેલા બતાવે છે 4થા, 5મા અને 6ઠ્ઠા શ્લોકમાં. પછી ભગવાન આપણને બતાવે છે કે આ 2 શક્તિઓમાંથી બધા જીવોનો ઉદ્ભવ થયેલો છે તમારે.
અને 7મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે કે પોતે સર્વોપરી સર્વોચ્ચ અને સર્વોત્તમ છે આપણે. પછી આજે આપણે જાણ્યું કે કેવા લોકો ભગવાનની શરણે જાય છે, કેવા લોકો ભગવાનની શરણે નથી જતા. અને પછી ભગવાને આપણને છેલ્લે એ પણ બતાવ્યું કે બધા દેવી દેવતાઓ પણ ભગવાનના જ અંશ છે અને એમને જે શક્તિઓ આપેલી છે એ પણ ભગવાન દ્વારા જ છે. આ રીતે આપણો અહીંયા 7મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શિલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ. સર્વેને કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ જય પ્રભુજી. દેવી.